જે હાઉ છે 1 ટુ 1 એ શબ્દ નાનો કરી નાખો 1 ટુ 1 એટલે કંઈ જ નથી 1 ટુ 1 એટલે એક જ વસ્તુ એક કમ્યુનિકેશન સામેવાળા જોડે જઈને વાત કરવી બસ સિમ્પલ એનાથી આગળ કંઈ જ વસ્તુ વિશેષ કંઈ છે ને કોઈ એવો મોટો ડર નથી અને આ વાત કોઈ ભી કરી શકે ચાહે આજે આવેલો ડિસ્ટ્રિબ્યુટર કે કાલે જોઈનિંગ થયો ને એ વ્યક્તિ અહીંયા બેઠો હોય એ વ્યક્તિ ભી જઈને વાત કરી શકે છે એના માટે કોઈ એવું એસટીસી જવું કે એના માટે કોઈ ડીટીસી બનવું કે જેટીસી બનવું કે આરટીસી જવું ઇમ્પોર્ટન્ટ નથી જેટલા જલ્દી તમે ચાલુ કરશો એટલા જલ્દી ઇન્ડિપેન્ડન્ટ જલ્દી થઈ શકશો અને કાયમ એક જ નેટવર્કમાં એક જ નિયમ છે ઉપરથી સપોર્ટ મળે તો બહુ સારું ના મળે તો એનાથી વધારે સારું જાતે તૈયાર થવાનો મોકો મળે કે ના મળે તો આજે ઘણું બધું રોતું નહીં બેસવાનું કે મારા તો 1 ટુ 1 કરવા માટે કોઈ નથી અરે 1 ટુ 1 કરવા કોઈ નથી આપણે શીખીને ડાયરેક્ટ ચાલુ કરો જાતે આપણે ચાલુ ના કરી શકાય યસ ઓર નો યસ રિસ્પોન્સિબિલિટી શીખ્યા પછી આપણે કરીને લેવાય કે ના લેવાય યસ તો આજે હવે અહીંયા જે શીખવાડવામાં આવે એકદમ સિમ્પ્લિફાઈડ કરેલું વર્ઝન ગઈ વખતે ઉત્કંઠેશ્વરમાં જ આપણે ટ્રેનિંગ કરી હતી પેલા વિશ્વકર્મા હોલમાં કે 1 ટુ 1 કેવી રીતે કરું તો એના પછી ઘણી બધી વસ્તુઓનો પ્રેક્ટિકલી ફિલ્ડમાં જોયા અને એના પછી થોડું ઘણું એવું લાગે કે ઘણી વખત ફાઇલ ઉપર 1 ટુ 1 કરવામાં થોડું લેન્ધી બી જતું રહે તો ટાઈમ ડ્યુરેશન થોડું લાંબુ થાય છે એનામાં અમુક વસ્તુ થોડી કરેક્શન કરવા જેવી હતી તો એ બધી વસ્તુ ખબર ક્યાં પડી જે કીધું કે ટ્રાયલ અને એરરના આધારે આપણે આગળ વધીએ છીએ તો ટ્રાયલ અને એરરના આધારે એ જે લાસ્ટ મીટિંગ થાય છે 6-1 મહિના ઉપર જેવું ટાઈમ જતો હોય એના પછી પ્રેક્ટિકલી ફિલ્ડમાં એનું રિઝલ્ટ એની અસર એની ઇમ્પ્લિમેન્ટ જોયા પછી જેવું લાગ્યું કે હવે આની અંદર એક પરમેનન્ટ અને ફાઇનલ ચેન્જીસ કરવા જેવા વસ્તુઓ છે એના આધારે એક નવું મોડિફાઈડ વર્ઝન તો જો કોઈના જોડે ફાઇલ હશે કોઈ બનાવેલી હોય અને કોઈને ખાલી પેજ રિપ્લેસ કરવા હશે તો બી કદાચ કરી શકું પણ એ બધી વસ્તુ કરવું એના કરતા એક હવે એક આવી નવી બુકલેટ લઈ લેવાય ના લઈ લેવાય યસ એક હવે રેડીમેડ આજે ટૂલ્સ તૈયાર થઈ ચૂક્યું છે અને એમાં 1 ટુ 1 માટેની સિસ્ટમ કઈ રીતે જવું તો એના સ્ટેપ પાડી દીધા છે કે કોઈ બી વ્યક્તિ ઈઝીલી કરી શકે તો સૌથી પહેલા વાત કરીએ કે આપણે 1 ટુ 1 ખાલી 5 સ્ટેપમાં 1 ટુ 1 કરી શકે હવે પછી અને 5 સ્ટેપમાં કયા સ્ટેપમાં કેટલો ટાઈમ ઇન્વેસ્ટ કરવાનો એની અંદર વાત કરી છે સૌથી પહેલું છે મીટ એન્ડ ગ્રીટ એક જ મીટ એન્ડ ગ્રીટ એટલે મતલબ કંઈ નથી 1 ટુ 1 નો ભાગ નથી 1 ટુ 1 નો મતલબ કે કોઈ ભી જગ્યા ગયા એટલે એને મળીને હેન્ડશેક કરો અથવા તો કોઈ તમારા ત્યાં આયા તમારી જગ્યા પર કોઈને બોલાવે 1 ટુ 1 કરવા માટે તો એને વેલકમિંગ કરો પાણી પાણી આપો બસ હળો હળો બસ દેટ્સ ઇટ એનાથી આગળ કંઈ નથી આ કામ માટે કીધું 1 મિનિટ લાગે કે ના લાગે એક મિનિટ જેટલો સમય કોઈ આવે એટલે હેન્ડશેક કરો મળો બેસાડો પાણી આપો બસ પહેલો પાર્ટ છે 1 ટુ 1 નો આ અને એના પછી મેઇન પાર્ટ ચાલુ થાય કે રેપો બિલ્ડિંગ રેપો શબ્દ યાદ રાખવાની કે જરૂર નથી રેપો મતલબ કે એક એવું વાતાવરણ બનાવવું જેનાથી સામેવાળો વ્યક્તિ ગેસ્ટ ન હોય છે થોડું કમ્ફર્ટેબલ ફીલ કરી શકે આપણી સાથે બેસીને એના મતલબ કે એની સાથે એવું કનેક્શન બનાવો કે વ્યક્તિ થોડો આરામથી આપણાને સાંભળે એને બી મજા આવે થોડો રિલેક્સ થઈ શકે તો રિલેક્સ થવા માટે સામેવાળા જોડે કનેક્શન બનાવવા માટે કરીને ટાઈમ કેટલો લાગી શકે તો આઈ થિંક હાર્ડલી 5 મિનિટ જેટલો સમય લાગશે તો હવે આ કામને કરવાનું કેવી રીતે સામેવાળા જોડે કનેક્ટ કેવી રીતે થવું સૌથી પહેલા અથવા તો એના સાથે કમ્યુનિકેશન કેવી રીતે વધારવું આગળ તો એનો સિમ્પલ વસ્તુ છે કે સામે સૌથી પહેલા સામેવાળો કોઈ ભી ગેસ્ટ આવે તો ગેસ્ટની અંદર થોડો રસ લેવાનું ચાલુ કરો ગેસ્ટને જાણવાનો પ્રયત્ન કરો ગેસ્ટને જાણવાનો પ્રયત્ન મતલબ કે હંમેશા સવાલો પૂછવાના ચાલુ કરો અને સવાલો કઈ ટાઈપના હોય એક સવાલ હોય ઓપન એન્ડેડ ક્વેશ્ચન અને બીજો સવાલ એવો હોય કે ક્લોઝ એન્ડેડ ક્વેશ્ચન્સ આપણે હંમેશા પૂછવાના છે ઓપન એન્ડેડ ક્વેશ્ચન્સ કે જેના ઓપન એન્ડેડ ક્વેશ્ચન મતલબ કે એવા સવાલો પૂછો કે જેની અંદરથી વ્યક્તિ હાકે નામો જવાબ ના આપી શકે એની અંદર થોડો ડિટેલમાં એ વ્યક્તિને જવાબ આપવો પડે તો એ જે જવાબ આપે એમાંથી પાછો બીજો ક્વેશ્ચન એનો જે જવાબ આપે એમાંથી બીજો ક્વેશ્ચન એવી રીતના એનામાં રસ લઈ શકાય જેન્યુઅલી રસ લેતા શીખો અને ઘણા ક્લોઝ એન્ડેડ ક્વેશ્ચન એટલે ક્લોઝ એન્ડેડ ક્વેશ્ચન એટલે મતલબ કે પાણી પીશો હા ચાલે છો કોફી ચા દેટ્સ ઇટ ત્યાંથી આગળ જવાનો ઓપ્શન નથી ત્યાંથી એવા સવાલો કે જ્યાંથી ક્લોઝ થઈ જવાનો છે જવાબ ત્યાંથી આગળ જવાનો રસ્તો નથી તો એવા સવાલો અવોઈડ કરો સવાલો એવા પૂછો કે જેના અંદરથી જવાબ આવે ને એની અંદરથી આગળ જવાના રસ્તા મળે પણ એમાં જેન્યુઅલી ઇન્ટરેસ્ટ લેતા હોય એવું પણ લાગવું જોઈએ જેમ કે આજે ઘણી બધી જગ્યાએ કોઈ કોઈ સવાલ આવે કે સર આપ શું કરો છો તો જવાબ આવે બિઝનેસ છે તો તરત જ બીજો સવાલ એવો પૂછે અચ્છા સાહેબ તમે ક્યાં રહો છો તો હવે બિઝનેસ છે ને ક્યાં રહો છો એને કોઈ કનેક્શન કરો એકબીજાને તો
કેવી રીતે જવું, એક એનામાં ઇન્ટરેસ્ટ કેવી રીતે લેવો, તો સિમ્પલ વસ્તુ છે. એક સવાલનો એક્સર તમે શું કરો છો એને આપણું બિઝનેસ છે. અચ્છા સર, શેનો બિઝનેસ છે? તો કે છે કરિયાણાનો બિઝનેસ છે. તો અચ્છા, તો કેટલા વર્ષથી આપણે એ ચાલુ છે? આટલા વર્ષ તો બહુ જૂની પેઢી છે. આજે તો માર્કેટનો સારામાં સારો એક્સપિરિયન્સ થઈ ગયો. પણ અત્યારે આ ધંધાનું માર્કેટ આપણે કેવું હતું સર, કેવું છે અત્યારે? બાકીના બધા ધંધા કરતા આ ધંધાનું માર્કેટ સારું ને? મતલબ કે જેવો એની અંદર રસ લેવાનું ચાલુ કરો, એને ક્વેશ્ચન પૂછવાના ચાલુ કરો, તો માણસ થોડો કમ્ફર્ટેબલ ફીલ કરવાનું ચાલુ કરે કે ના કરે. તો એવા સવાલો પૂછો. જોબ છે તો જોબ વિશેના એના સવાલો પૂછો. પછી ફેમિલી ક્યાં રહો છો? અચ્છા આ એરિયામાં રહો છો, તો આ તો બહુ સારામાં સારો એરિયા છે, કે અથવા તો આ છે ને છે, તો એ એરિયામાં જતા જાઓ. અથવા કોઈ ફેમિલી વિશે પૂછવાનું ચાલુ કર્યું તો ફેમિલીમાં ક્વેશ્ચન પૂછતા જાઓ, કોણ કોણ છે, અથવા બાળકો શું કરે છે, બહુ સરસ નામ રાખ્યા છે, અરે અત્યારે શું કરે છે, શેમાં ભણે છે, આ છે તે છે, બધી વસ્તુ. તો મતલબ કે એવા સવાલો પૂછો કે જેના અંદર આપણે જઈ શકાય વધારે ડિટેલમાં, એને થોડો કમ્ફર્ટેબલ ફીલ કરાવી શકાય. અને બીજી વસ્તુ કે વન ટુ વન કરવા જતા પહેલા ઓલવેઝ ગેસ્ટની ડિટેલ હંમેશા લઈને ચાલો. જતા પહેલા બધી જ વસ્તુ, હું આજે બી કોઈના વન ટુ વન કરવા માટે જતો હોઉં ને, બધી જ વસ્તુ બિફોર એડવાન્સમાં પૂછી લઉં. આ જઈએ જે વ્યક્તિનું નામ શું છે, એ શું કરે છે, એના ફેમિલીમાં કોણ કોણ છે, જોબ છે તો હું પૂછી લઉં કે ડિસ્ટ્રીબ્યુટર ને ભાઈ એમ કેટલો પગાર છે, અંદાજી ફાઇનાન્શિયલ સ્ટેટસ શું છે, એને કઈ અત્યારે ઘરે કોઈ નવી ગાડી કે ઘર કે કઈ લીધેલું હોય, મતલબ કે નીડ્સ બી જાણવાનો હું પ્રયત્ન કરેલો. ડિસ્ટ્રીબ્યુટર પાસેથી જેટલી માહિતી મળે પહેલા એટલી માહિતી લઈ લેવાની જતા પહેલા, અને એની ગેસ્ટની સામે બેસતા પહેલા ઓલવેઝ બધી ડિટેલ આપણને એના વિશેની જેટલી ડિસ્ટ્રીબ્યુટરને ખબર જેટલી તો આપણને ખબર હોવી જોઈએ. તેમ છતાં બી જઈને એક કનેક્શન બનાવવા માટે, રિલેક્સ કરવા માટે કરીને 5 મિનિટનું આવું સેશન કરવું જરૂરી છે, કે જે રેપો બનાવવા માટે, કે જે કમ્યુનિકેશન કરવા માટે, આગળ જવા માટે. તો એક આવી રીતના, તો આની અંદર મેક્સિમમ 5-1 મિનિટનો ટાઈમ ઇનફ થઈ જાય કે ના થઈ જાય? કનેક્શન બનાવવું જરૂરી છે, એક વ્યક્તિને કમ્ફર્ટેબલ ફીલ કરાય, અને કનેક્શન બનાવીને આપણે હવે આગળ ચાલુ કરવા છે. અને એના પછી એક વ્યક્તિના હોટ બટન શોધવાના છે, એના માટે 5 મિનિટથી વધારે સમય લાગશે નહીં. હવે ઘણી બધી વસ્તુ ઘણી બધી જગ્યાએ કહેતા કે વાતો વાતોમાં ક્વેશ્ચન પૂછવું, સવાલો પૂછીને એના હોટ બટન શોધવા, પણ એ આજે એક નવા વ્યક્તિ માટે એ થોડું ટફ છે. એની વાતો વાતોમાં શું કરવું, કે ઘણી વખત ડિસ્ટ્રીબ્યુટર બી કોઈ ગેસ્ટ વિશે એટલી જાણકારી એને નથી હોતી, તો કેવી રીતે હોટ બટન શોધવા? હોટ બટન એટલે કે બીજો કોઈ શબ્દ, એવું કોઈ અંદર બોડીમાં એવું કોઈ બટન નથી આવતું કે ક્યાં શોધવું પડે, કે ક્યાં છે, પેટમાં છે કે પાછળ છે કે માથામાં છે, એવું બટન ના હોય. હોટ બટન એટલે મતલબ કે સામેવાળા વ્યક્તિની નીડ, સામેવાળા વ્યક્તિની જરૂરિયાત. એવું કોઈ બટન આવતું તો સારું રહે, જઈને સીધું ગોદીને દબાઈ લઈએ, પણ એવું આવતું નથી. એ આપણે શોધવા પડે, એટલે સામેવાળાની નીડ, સામેવાળાની જરૂરિયાત આપણે શોધવાની છે. તો એના માટેનો એક ઈઝી તરીકો હવે આપણે આજે બતાવીશું, કે કોઈ બી નવો વ્યક્તિ, કદાચ એના બધી વાતો વાતોમાં કમ્યુનિકેશન કરવાનો અનુભવ નથી, એ બી એ વ્યક્તિનું હોટ બટન શોધી, એ વ્યક્તિની નીડ શોધી અને એના ઉપર કામ કરવામાં આવે. અને આ કેમ જરૂરી છે? તો સૌથી ઇમ્પોર્ટન્ટ, આ જો કોઈને વસ્તુ મળી જાય તો ક્લોઝિંગ કરવું બહુ ઈઝી થઈ જાય. અને સામેવાળા વ્યક્તિની જરૂરિયાત ખબર પડી ગઈ તો આપણો આપણો બિઝનેસમાં કયું એવું વસ્તુ છે કે જે આની અંદરથી ફૂલફિલ ના કરી શકતી હોય? હરેક વસ્તુ આ બિઝનેસની અંદરથી ફૂલફિલ થાય કે ના થાય? યસ. પછી એનું જયારે જરૂરિયાત ખબર પડી કે એની આ જરૂરિયાત, આખો પ્લાન આખું વન ટુ વન એના અરાઉન્ડ, એની આસપાસ, એની આસપાસ લેવાનું, આ કરવાથી આ મળશે, આ કરવાથી આ મળશે, વારે ઘડી એ બટન મળી ગયું તો દબાય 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 કરવાનું. તો છેલ્લે પછી એક કે બે વખત દબાવવાથી જલ્દી ક્લોઝિંગ થઈ શકે છે. તો હંમેશા પહેલા જરૂર જતા પહેલા એની નીડ શોધવાની, અને નીડ શોધવા માટેનો એક ફૂલ પ્રૂફ તરીકો તમને આગળ બતાવવામાં આવશે. આ તો જસ્ટ ખાલી હું તમને ઇન્ફોર્મેશન આપું છું, ઇન્ડેક્સ બતાવું છું, અનુક્રમણિકા, કે કયા ભાગનું કેવી રીતે આપણે વન ટુ વન કરીશું, અને એ ભાગને કેવી રીતે કરવો એના ઉપર વિવાદ કરીશું. અને એના પછી આપણે પ્રેઝન્ટેશન બતાવવાનું ચાલુ કરવું છે. અને પ્રેઝન્ટેશનમાંથી ઘણી બધી સ્લાઇડો કટ કરીને ઓછી કરી દીધી છે, જેથી કરીને 20 મિનિટની અંદર આખું પ્રેઝન્ટેશન કમ્પ્લીટ થઈ શકે. ફિગર, થોડી હકીકત, સાચી જાણકારી, સાચી માહિતીઓ આપણે આપવાની છે, થોડા સર્વે એવું બતાવવાનું છે, કયો સર્વે કઈ વાત, એક્ઝેક્ટ એ જ વાતો જે બતાવવાની છે આજે આપણે બતાવીશું. એમ પણ શરૂઆત હંમેશા ફેક્ટ એન્ડ ફિગર થી જ કરવાની, અને ઓલવેઝ બધી પીપીટી જુઓ, પ્લાન ની કોઈ બી કંપની નો પ્લાન પીપીટી તમે જુઓ, યા તો બીઓપી માં જાઓ, ડીટીએસ માં જાઓ, હંમેશા શરૂઆત કોઈ બી પ્રેઝન્ટેશન ની ફેક્ટ એન્ડ ફિગર થી થાય. જેમ કે અત્યારે આપણે બીઓપી માં જાઓ,
એક બતાવવામાં જો 1940 માં 10 રૂપિયાની જરૂરત 60 રૂપિયા શું છે ફેક્શન ફિગર છે ને ઘણી જગ્યાએ આપણે લાસ્ટ એક ઇમ્પ્લિમેન્ટ કર્યું હતું કે 8 કલાક કામ કરવાથી 10000 કે 30000 રૂપિયા મળતા હોય તો આજે એ જ 20000 કે 60000 રૂપિયા કરવા હોય તો શું કરવું પડે 8 કલાકની જગ્યાએ 16 કલાક કામ કરો તો એ મળે તે શું છે ફેક્શન ફિગર જ છે ને તો હવે કંઈક નવું ફેક્શન ફિગર લાયા છીએ હવે કે જે જલ્દી જૂનું ના થાય અને કંઈક લોકોને ભી નવું લાગવું જોઈએ કે આવી વાત કરવાવાળા ક્યાંય મળ્યા નથી તો કંઈક નવું અને અપડેટિંગ અને લોંગ ટાઈમ સુધી આમાં કોઈ જરૂરિયાત બદલાવની ના આવે એવું એક આપણે લાયા છીએ અને એના પછી બીજું બતાવવાનું છે કે શો કેશ ફ્લો પછી કેશ ફ્લો બતાવવાનું છે ફેક્શન ફિગર બતાવ્યા પછી કેશ ફ્લો પૈસા કેવી રીતે રોલ થાય ક્યાં આગળ પૈસા હોય એ એને બતાવવાનું છે અને એના પછી ત્રીજું વસ્તુ આવશે એના પછી પ્રેઝન્ટેશન ની અંદર ડાયરેક્ટ સેલિંગ શું એ ડાયરેક્ટ સેલિંગ ત્રીજા નંબર ઉપર બતાવવાનું અને એના ચોથા પછી ડાયરેક્ટ સેલિંગ વિશે વાત કર્યા પછી સીધું પ્રોડક્ટ અને પ્લાન આટલી વસ્તુ આપણે બતાવવાની છે તો ક્લિયર કે પ્રેઝન્ટેશન જે 20 મિનિટમાં કરવાનું છે એની અંદર ચાર ભાગમાં આપણે જવાનું છે પહેલો ભાગ છે ફેક્શન ફિગર બીજો ભાગ છે કેશ ફ્લો બતાવવાનો ત્રીજો ભાગ છે ડાયરેક્ટ સેલિંગ વિશે વાત કરવાની અને ચોથો ભાગ છે પ્રોડક્ટ એન્ડ પ્લાન શો આ ચાર ભાગમાં આપણે 20 મિનિટ નું 20 મિનિટ નું પ્રેઝન્ટેશન આ ચાર ભાગમાં આપણે કમ્પ્લીટ કરી દીધું અને પાંચમો ભાગ લાસ્ટ એન્ડ ફાઇનલ ક્લોઝિંગ અને એના માટે આપણે 15 મિનિટ નો ટાઈમ ઇન્વેસ્ટ કરવાનો છે એટલે એક આખું 1-to-1 ટોટલ મારશો એટલે અરાઉન્ડ 45 મિનિટ્સ માં એક આખું 1-to-1 કમ્પ્લીટ થઈ જશે તો આટલો ટાઈમ ઇનફ થઈ જાય કે ના થઈ જાય તો કોઈ ભી વ્યક્તિ પાસે જ રહ્યા અને 45 મિનિટ માં વિથ ક્લોઝિંગ આપણે કમ્પ્લીટ કરવાનું છે ગયો ઘણી બધી વખત શું થાય કે ફાઇલ ઉપર ઘણું બધું વસ્તુ વાત કરવાને જેમ જેમ માણસ જૂનો થતો જાય ને એમ વાતો વધતી જાય એટલે શું થાય કે પ્રેઝન્ટેશન લાંબુ થતું જાય જે કદાચ 30 મિનિટમાં પહેલા પૂરું થતું હતું એ પછી ધીમે ધીમે 45 મિનિટ જાય પછી કલાક જાય પછી દોઢ કલાક જાય પણ છેલ્લે કરવા જેવી વાતો એની અંદર થતી નથી ડાયરેક્ટ સેલિંગ ઉપર બહુ બધી વાતો થાય જબરજસ્ત થાય પ્રોડક્ટ અંદર ઊંધામાં આખાના ઘૂસી જવાય આ તો વાંધો નહીં કાલે આપણે આગળની રામાયણ મહાભારત ઓછી કરવી છે અને પેમેન્ટ વાળો સેક્શન એને વધારે લંબાવો છે અને વધારે વધારે મતલબ કે 45 મિનિટ્સમાં ચાલુ કર્યાથી 45 મિનિટ્સમાં એન્ડ થઈ અપ ટુ ક્લોઝિંગ વિથ ક્લોઝિંગ આપણે નીકળી જઈ શકતા હોવા જોઈએ અને જેટલું શોર્ટ હશે એટલું વધારે રિઝલ્ટ આવશે ઘણી વખત એવું લાગતું કે દોઢ દોઢ કલાક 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 બેઠા હોય જે લોકોને વાત કરતા હોય એવું લાગે મજા આવતી હોય તો હું કહે છે એકદમ ટોટલી ખોટી વાત છે સામે વાળો બોર થતો હોય છે કંટાળતો હોય છે એક લેવલ એક સમય પછી અને ઘણી બધી વખત અમને રીસેન્ટમાં મેં બી ઘણી બધી ભૂલો કરી એવું નથી કે આપણે બી કે પરફેક્શન છે કારણ કે હંમેશા કોઈ બી વસ્તુ ટ્રાયલ એન્ડ એરર થી જ આવતી હોય ઘણી વાર લાસ્ટમાં બી બે વન ટુ વન મારે એવા હોમ પ્લાન કરતો 7 ગેસ્ટ હતા મારું ખુદનું 1-to-1 આજે હું કહીશ કે 1.5 કલાક ગયું એના પછી પણ એના માટે હું મારું હંમેશા 1-to-1 કર્યા પછી પ્લાન લીધા પછી હું મારું રીએસેસમેન્ટ હું હંમેશા મારી જાતનું કરું કે તારું શું ભૂલ કરી મેં પ્લાન તો લીધો મિસ્ટેક શું હતી એમાં અને મને લાગે કે યાર આ ભાગમાં મેં વધારે ટાઈમ સ્પેન્ડ કર્યો ખોટું જે બિનજરૂરી જે હતું એના માટે મેં વધારે વાતો કરી નાખી તો નેક્સ્ટ ટાઈમ એને સુધારીને અપડેટ કરવાનું તો એના પછી એક એવી ફંડા સર સાથે બેસીને પપ્પા સાથે ડિસ્કશન કરીને કે હવે આપણે 1-to-1 આ પાંચ ભાગમાં કરવાનું છે તો સૌથી પહેલો ભાગ મીટ એન્ડ ગ્રીટ એ તો ખાલી 1 મિનિટ માં જઈને ખાલી આવીને મળવાનો ભાગ છે એનો કોઈ બીજો ઇમ્પોર્ટન્ટ રોલ નથી તો 1 મિનિટ થી વધારે માં સમય નથી પણ હવે રેપો બિલ્ડિંગ 5 મિનિટ તો એના પર તો ગેસ્ટ વિશે ખાલી આપણે માહિતી જાણવાની છે એનામાં જેન્યુઇનલી રસ લેવાનો છે કમ્યુનિકેશન કરવાનું છે અને 1-to-1 તો 1-to-1 નો ઇમ્પોર્ટન્સ શું હોય 1-to-1 માં મેઇન મુદ્દો મેઇન હેતુ શું હોવો જોઈએ એટલે હંમેશા કોઈ બી વસ્તુની એક્ઝામ આવે ને એટલે માણસ હંમેશા તૈયારી કરે કે ના કરે પરીક્ષાની તૈયારીઓ માણસ ભણતા હતા એ સમજી લઈને આજે બી સ્કિલ ઇન્ડિયાની એક્ઝામ આવવાની છે તો માણસ કેવી તૈયારીઓ કરવા લાગી જાય તો હવે અમે 1-to-1 ની પરીક્ષાઓ લેવાના છે બરાબર 1-to-1 ની એક્ઝામ ત્રણ ભાગમાં થશે આ કાર્યક્રમ આખો સૌથી પહેલા અત્યારે જેવું તમને આખો પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું એવું પ્રેઝન્ટેશન આખું ત્યાં આગળ અમારે લગભગ નેક્સ્ટ વીક 21-22 તારીખ ની આસપાસ કદાચ પ્રોગ્રામ મોડાસામાં છે 100-150 લોકોનો પ્રોગ્રામ છે આખો તો ત્યાં આગળ 1-to-1 શીખવાડવામાં આવશે કમ્પ્લીટ ડિટેલમાં આ બધી વસ્તુ શું કરવાનું શું નહીં કરવાનું એ બધી વસ્તુ પછી અઠવાડિયાનો ટાઈમ આપવામાં આવશે કે આ ટાઈમને તમે લઈને પ્રેક્ટિસ કરો જેને ઓડિયો સાંભળો જેમ તરીકે એ રીતના ઓડિયો સાંભળો વિડીયો સાંભળો જે બી સાંભળવો સાંભળો પ્રેક્ટિસ કરો એના પછી અઠવાડિયા પછી હરેક એસટીસી એના ગ્રુપને લઈને બેસશે અને એક એક વ્યક્તિનો
પ્લાન સાંભળશે જાતે અને એમાં શું સુધારા વધારા કરવાના છે કરેક્શન કરવામાં આવશે અને કરેક્શન કર્યા પછી અઠવાડિયું ફરી એ કરેક્શન કરીને ફરી એને ટાઈમ આપવામાં આવશે એના પછીના અઠવાડિયે ફરીથી એના એસટીસી એને લઈને બેસશે અને ત્યાં આગળ એનું માર્કિંગ થશે એક એક વસ્તુમાં એક્ઝામ આવશે વન ટુ વન કરતી વખતે એક એક વસ્તુ ત્યાં ધ્યાનમાં રાખવામાં આવશે કે વન ટુ વનમાં શું ધ્યાન રાખવાનું એનું બોડી લેંગ્વેજ કેવું હતું એને કોન્ફિડન્સ કેવો હતો એને જે શબ્દો વાપરે ચોઇસ ઓફ વર્ડ્સ એની કેવી હતી એનો કેટલો ટાઈમ ડ્યુરેશન લીધો એના ડ્રેસિંગ કેવું હતું હરેક વસ્તુ પર માર્કિંગ કરવામાં આવશે અને એમાંથી જે નંબર આવશે એને કંઈક રેકગ્નિશન એનું કંઈક અલગથી સન્માન અથવા કંઈક એને ગિફ્ટ સ્વરૂપે કંઈક આપવામાં આવશે મતલબ કે એક એક્ઝામ આવી રીતના લેવાનું તો આવી રીતના જે ત્રણ હપ્તાથી જે લોકો પસાર થશે એ લોકો પછી માર્કેટમાં જઈને વન ટુ વન કરી શકે ના કરી શકે જેટલા બીઓપી અંદર બેસતો ને તો એક ની એક વાત વારંવાર કાનમાં પડે ને એની ઇફેક્ટ શું આવે હું કહું આજે હું કઈ જે બી કઈ બોલું છું ને એ શબ્દો મારા નથી અને તમે જેના પ્લાન અને જેના વન ટુ વન વધારે સાંભળેલા છે ને યાદ રાખજો કે તમે જ્યારે વન ટુ વન જેના પ્લાન તમે લેશો ને ત્યારે એ બધા જ શબ્દો કે જે વ્યક્તિના તમે જેના વધારે પ્લાન સાંભળેલા છે ને એવા જ આવશે અને આજે ભાઈ હકીકત કહું કે મેં સૌથી વધારે જ્યારે હું યુપી માં જતો ત્યારે સૌથી વધારે પ્લાન યુપી મારા પપ્પા કરતા બી મેં સરના વધારે સાંભળેલા છે ત્યારે હું પ્લાન લેતો હું સરના જે બોલેલા શબ્દો અને અસર મારામાં એ જ શબ્દો વધારે આવતા તો ઘણી બધી વસ્તુની ઇફેક્ટ આવવા દે તો હવે વાત કરી કે કેવી રીતે વન ટુ વન કરવાનું કાજે એકવાર રિપીટ કરી દઉં ફરીથી કે પાંચ વાગમાં આપણે વન ટુ વન કરવાનું સૌથી પહેલા મીડિયમ ગ્રીડ છે એક મિનિટનો સમય મતલબ કે આપણે નવા ગેસ્ટને ખાલી મળવાનું હેન્ડશેક કરો મુલાકાત કરી ઔપચારિક વાત કરીને બેસો અને મુલાકાત કરો એના પછી બીજો વાત કે રેપો બિલ્ડિંગ જેમાં આપણે પાંચ મિનિટનો સમય જેમાં આપણે સવાલ જવાબ પૂછીને ગેસ્ટને કમ્ફર્ટેબલ ફીલ કરાય અને આમાં પાંચ મિનિટનો સમય આપણે પસાર કરીશું જેમાં એના વિશે રસ લઈ એના લગતા એના લાઈફને લગતા એના બિઝનેસને લગતા સવાલો પૂછી અને જેન્યુઅન ઇન્ટરેસ્ટ લેવાનો પછી એના હોટ બટન શોધવાના કેવી રીતે એની નીડ્સ એની જરૂરિયાત શોધવાની છે તો પાંચ જ મિનિટનું કામ છે એક ડમી ટેકનિક થી જ આપણે કરવાનું છે કામ અને એના પછી પ્રેઝન્ટેશન બતાવવાનું છે 20 મિનિટમાં એ ચાર ભાગમાં સૌથી પહેલા ફેક્ટ્સ એન્ડ ફિગર બતાવવાના છે એના પછી કેશ ફ્લો બતાવવાનો છે કેશ ફ્લો કેવી રીતે બતાવો હરેક વસ્તુ હું તમને ડિટેલમાં વાત કરીશ એના પછી ડાયરેક્ટ સેલિંગ શું છે એના વિશે વાત કરવાની એના પછી લાસ્ટમાં પ્રોડક્ટ અને પ્લાન શો કરવાનો છે અને આ બધું કામ ટોટલ 20 મિનિટમાં એન્ડ કરવાનું છે અને લાસ્ટમાં સૌથી વધારે 15 મિનિટનો સમય ક્લોઝિંગમાં આપવાનો છે ક્લોઝિંગમાં ભી કરવાનું શું તો એના વિશે વાત સર આપણે લાસ્ટમાં ભી કરશે તો ઉપરના ચાર પોઈન્ટ વિશે હું વાત કરવાનો છું અને લાસ્ટમાં પાંચમો પોઈન્ટ વિશે સર વાત કરશે તો શરૂઆત કરીએ અને શરૂઆત કરીએ તો કોમન એક વસ્તુની વાત કરીએ કે વન ટુ વન કરીએ ને વન ટુ વનમાં કરવા માટે કરીને બે વસ્તુ હોય છે સૌથી પહેલો ઉદ્દેશ વન ટુ વન નો શું હોવો હોય કે હું બોલું એ સામે વાળો સાંભળવો જોઈએ આપણે 45 મિનિટ એક આટલું ક્લિયર થઈ જાય તો સામે વાળો જો સાંભળવા રેડી હોય તો આપણે બોલી શકાય કે ના બોલી શકાય તો આમાં બે રીતે ભી થઈ શકે છે કે સૌથી પહેલા કાં તો તમે એની પાસેથી પરમિશન લઈ લો કાં તો પછી તમે વન ટુ વન જ એવી રીતના જવા લો કે એક સમય તમારે એને પરમિશન માંગવાની જરૂર નહીં પડે કારણ કે તમારું એ ફ્લોમાં જતું જશે બહુ મસ્ત અથવા તો નવા છીએ અને નવું સ્ટાર્ટઅપ કરવું છે તો ચાલુ કરતા પહેલા સામેવાળાની પરમિશન લઈ લેવાય કે ના લઈ લેવાય અને બેસ્ટ વે મતલબ કે વન ટુ વન ચાલુ કરતા પહેલા એને કહેવાય કે જુઓ સર હવે હું તમારી સાથે આવનારી 45 મિનિટ હું તમારી સાથે વાત કરવાનો છું તો તમે મને આવનારી 45 મિનિટ એકવાર તમે શાંતિથી સાંભળો તમારા જે પણ કઈ સવાલ હોય તમે ચાહે માઇન્ડમાં નોટ ડાઉન કરી રાખો કાગળ પેનમાં લખી લો અને લાસ્ટમાં 45 મિનિટ પત્યા પછી આપણે એના ઉપર ડિસ્કશન કરીશું તો સર અત્યારે તમે હવે 45 મિનિટ હું તમારી હવે આવનારી 45 મિનિટ હું તમારે લેવાનો છું તમારી તમને હું એક પ્રોજેક્ટ વિશે હું આવનારા સમયનો વાત કરવાનો છું તો તમે રેડી છો સર 45 મિનિટ તમારી શાંતિથી મને આપવા માટે અને સાંભળવા માટે પરમિશન લઈ લેવાય આવી યસ તો મતલબ કે હવે કઈ પ્રશ્ન પૂછે આપણે પહેલા કે જે પૂછવા 45 મિનિટ પછી પૂછો હમણાં મને આંભળી લે તો પહેલો વન ટુ વન નો ઉદ્દેશ હોય કે આપણે સાંભળવો જોઈએ તો ક્લિયર થઈ જાય પરમિશન થી
અને હંમેશા એડવાન્સમાં વન ટુ વન કરવા જતા પહેલા હંમેશા વ્યક્તિનો ટાઈમ લઈને જાઓ. કોઈ ભી વસ્તુ દીપક બજાજ સરની બુક છે નેટવર્ક માર્કેટિંગ મિલિયનરમાં, એમાં કાયમ રહેશે કે બિના અપોઇન્ટમેન્ટ કિસી સે ના મિલે. આજે ભી જેટલા ભી વન ટુ વન આજે હું કરવા જતો હોય, તમારા પપ્પા જતા હોય, ટીમમાં કોઈ ભી જતા હોય, હંમેશા બધાની પ્રાયર અપોઇન્ટમેન્ટ હોય, એક એક કલાકનો ટાઈમ એડવાન્સમાં લીધેલો હોય, સામેવાળાને ખબર જ હોય કે આયા છે તો એક કલાકનો ટાઈમ લઈને આવ્યા છે ને એક કલાક મારી જોડે સ્પેન્ડ કરશે, અને તમે જે બોલો એટલા ટાઈમનું પૂરું કરવાનું રાખવાનું. તમે એને લીધું હોય ટાઈમ કે હું આવનારી 45 મિનિટ વાત કરીશ તો 45 મિનિટ પહેલા એનું ફિનિશ કરો, પછી 45 મિનિટ ઉપર ટાઈમ બહુ એક્સિડ થશે તો વિક્રમ વેતાળ જેવું થઈ જશે, એનું મગજ કામ કરવાનું બંધ થઈ જશે, પછી 45 મિનિટ પછી તમે ગમે તે બોલો કઈ જ નહીં ઉતરે અંદર, કે ટાઈમ લિમિટ પછી સોફ્ટવેર હેંગ. એટલે જે બોલો એટલામાં ફિનિશ કરો. કરી શકાય? યસ. અને વન ટુ વન કર્યા પછી બીજી બીક હોય પર્સનલી શું થાય કે મારા જીટીએસ બીઓબી માં તો બહુ સવાલો ના પૂછે, પણ પર્સનલી તો ગમે તે હું પૂછી શકે. યસ ઓર નો? યસ. તો હવે મેઈન વસ્તુ શું છે, વન ટુ વન કર્યા પછી સવાલો શું આવે? મારી જોડે પૈસા નહીં, મારી જોડે ટાઈમ નહીં, મારે પૂછવું પડે, આગળનો કે ખરાબ એનો અનુભવ એવો રહ્યો હોય કે જે માઇન્ડમાં એને દોડતો હોય, નિર્ણય લેવામાં કદાચ રોકતો હોય, તો આવા બધા સવાલો આવે ને. પણ હવે આપણે 45 મિનિટ 45 મિનિટ જ એટલા માટે માગી છે કે 45 મિનિટ ની અંદર આ બધા એના આવનારા સવાલોનું જવાબ જ 45 મિનિટમાં આપી દઈએ. હવે એની જોડે કઈ વધ્યું હોય તો પૂછે ને, આપણે કઈ બાકી જ નથી મૂકવાનું, કારણ ગણીને મથી મથીને 4, 5 કે 6 સવાલો છે, એનાથી આગળના સવાલો ક્યારેય કોઈને આયા નથી. કેટલા સવાલો આવી શકે મને કહેશો? કોઈ પ્લાન પત્યા વન ટુ વન પત્યા પછી સવાલો પેલા કેટલા આવે? એક પહેલો સવાલ શું હોય છે? પૈસા નથી. બીજો સવાલ શું આવે? ટાઈમ નથી. ત્રીજો સવાલ શું આવે? મારે પૂછવું પડે. ચોથો સવાલ આવે? ઇન્ટરેસ્ટ નથી. પાંચમો સવાલ આવે? વિચારી લેવું. આનાથી આગળ કોઈ બીજા કોઈ સવાલો, જેન્યુઇન સવાલો કોઈ કરે એવું છે ખરું? જેટલા ભી આપણને એક્સપિરિયન્સ, આટલા જ સવાલો. તો હવે આપણે પ્રેઝન્ટેશન જ એવી રીતના ડિઝાઇન કર્યું છે કે 45 મિનિટ ની અંદર આ બધી જ વસ્તુઓ, જે એટલા સવાલો હતા, પાંચ સવાલો, પાંચે પાંચ ના જવાબો આવી ગયા અંદર, પછી એના જોડે વધ્યું હોય તો કઈ પૂછશે ને આપણે? શું પૂછશે? પહેલા તેની પરમિશન લઈ લીધી 45 મિનિટ સુધી તું ના બોલતો, અને આપણે બોલીશું ત્યારે એના જવાબો આપી દેવાના, પછી શું પૂછશે? એટલે બિંદાસ આ જઈને ખાલી ઇમ્પ્લિમેન્ટ કરો, અને જેટલી બી વાતો કરી છે બધી 100% હું જે બોલું છું એના એક શબ્દ હું તમને અહીં આગળ વાત કરીશ. તો રેડી હોય? યસ. તો સૌથી પહેલા, અને હું તમને સેમ વે અત્યારે જે રીતના પીડીએફ માં હું 1 બાય 1 ક્લિક કરીશ ને આવતું જશે એવી રીતના નહીં બતાવું, હું તમને જેમ જે રીતના 1 to 1 કરવાનું છે તો આપણી પાસે સેમ ફાઇલ છે, આવી રીતના હું તમને ઓન ફાઇલ જ બતાવીશ, તમે બી ત્યાં આગળ પીડીએફ ચાલુ કરી દો. કે હવે સેમ કેવું પીપીટી ની હું જે રીતે પીપીટી લઉં છે એ રીતે નહીં બતાવું, હું તમને તમારે જે રીતે લેવાનું છે પ્રેક્ટિકલ એ જ રીતે હું બતાવીશ. કે આપણી પાસે પહેલા દિવસે પહેલી જ વખતે પાનું ગોળ એટલે આટલો આટલું તો ઓલરેડી પ્રિન્ટેડ હોય કે ના હોય, કમ્યુનિકેશન કરી સામેવાળા વ્યક્તિમાં રસ લેવાનો છે, જનરલ વાતચીત છે, અને એના પછી ત્રીજો હતો ત્યાંથી આપણું 1 to 1 જ્યાં ઓન પેપર આપણે શરૂઆત થશે, કે એ પોઈન્ટ હતો કે હોટ બટન શોધવા સામેવાળાની જરૂરિયાત. તો હવે સામેવાળાની જરૂરિયાત શોધવા માટે કરીને ઈઝી રસ્તો શું છે? અહીંયા આગળ છાપીને જ આપી દીધું કે સૌથી પહેલા 12 પોઈન્ટ અહીંયા છાપેલા છે. જવાબ બસ આ 12 પોઈન્ટ છાપીને જ અહીંયા આપી દીધા છે, અને સામેવાળાને પૂછવાનું, અને સામેવાળાને પૂછવા માટેનો અને 1 to 1 નો બેસ્ટ વસ્તુ તમને કહી દઉં કે એક ધ્યાનમાં રાખવા જેવી, ઇમ્પ્લિમેન્ટ કરવા જેવી વસ્તુ શું, તો હંમેશા સામેવાળા વ્યક્તિને એનું નામ પૂછ્યું અને નામથી અને વારંવાર બોલાવતા રહો, અને 1 to 1 નો બેસ્ટ પાર્ટ એટલે જેટલા તમે સવાલો વધારે પૂછશો એટલું સારું 1 to 1, અને સવાલો પૂછ્યા પછી થોડો પોઝ આપવો જરૂરી છે. સવાલ પૂછ્યા પછી તરત ને તરત કન્ટિન્યુ નહીં કરો, થોડા વાર થોડી સેકન્ડ ઉભા રહો, સામેવાળાનો જવાબ આવવાની રાહ જુઓ. કરી શકાય આ બે વસ્તુ? યસ. કે સૌથી પહેલા સામેવાળાને સવાલ પૂછો. ફોર એક્ઝામ્પલ, આજે આપણે કિરણભાઈ ઉપર વાત કરીએ કે મારે કિરણભાઈ ગેસ્ટ છે, મારે એમનું 1 to 1 કરવું છે, તો આજે કહી શકાય કે કિરણભાઈ હવે હું તમને એક સવાલ પૂછીશ કે આ 12 પોઈન્ટ જે લખેલા છે કે જે આપણી જિંદગીમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તો આમાંથી કોઈ એક વસ્તુને આપણે પસંદ કરવી હોય કે
किरण भाई के तमारी जिंदगी में आबार वस्तु में तुमने जो कोई ने एक पसंद करवी होने टॉप प्रायोरिटी आपे तो तुम कई वस्तु ने पसंद करो किरण भाई અને પછી વાંચો એવી રીતના કે સર જો પસંદ કરવી હોય તો વધારાની આવક છે સારું સ્વાસ્થ્ય છે આર્થિક આઝાદી સારી લાઇફસ્ટાઇલ મતલબ કે સપનાનું ઘર ગાડી ફોરેન ટૂર પરિવારની સુરક્ષા વારસામાં મોટી સંપત્તિ આપવી છે રિટાયરમેન્ટની અનુભૂતિ પોતાનો ધંધો પરિવાર સાથે સમય વિતાવવાની આઝાદી નવા મિત્રો બનાવવા બીજા લોકોને મદદ કરવી ચેરિટી દાન પર્સનાલિટી ડેવલપમેન્ટ બાળકોનું સારું એજ્યુકેશન તો કિરણ ભાઈ તમારે આ 12 પોઈન્ટ છે એમાંથી તમને કોઈ એક પોઈન્ટ પસંદ કરવાનો હોય તમારી જિંદગી માટે તો તમે કયો પોઈન્ટ પસંદ કરો સવાલ ઉભા રહો જવાબ આવવાની રાહ જુઓ અને માણસને જરા સવાલ પૂછો એટલે માણસ હંમેશા જવાબ આપશે એકાદ પોઈન્ટ તો સિલેક્ટ કરે કરે અને કરે કારણ કે એનો ઓપ્શન આપેલા છે આમાંથી એક પસંદ કરો અને ટોપ નું તમારા માટે કેવી રીતના તો તમે કદાચ સવાલ જ જવાબ થી જો બુક વાંચેલી હોય એની અંદર બી વસ્તુ બતાય છે કે આવા સવાલો પૂછો ને પછી એની અંદર પાંચ સવાલો આપે કે તમે આને જ કેમ પસંદ કર્યું તમારા માટે આ જ કેમ મહત્વનું છે અને જો તમને આ ના મળે તો શું થાય અને જો આ મળી જાય તો શું થાય આ પાંચ સવાલો છે તો મતલબ કે આપણે એની જરૂરિયાત ખ્યાલ આવે કે ના આવે એની તો આ કામ પાંચ મિનિટ ની અંદર પતે કે ના પતે કારણ કે 12 જ સવાલ છે અને એ જે વ્યક્તિ જે પસંદ કરે કેને કોઈ પસંદ કર્યું કે સારી લાઇફસ્ટાઇલ સપનાનું ઘર ગાડી ફોરેન ટૂર આવું કોઈ પસંદ કર્યું એક્ઝામ્પલ તરીકે માનીને ચાલી લઈએ કે કોઈ આવું વસ્તુ પસંદ કર્યું તો યસ સર ખૂબ બહુ સરસ વસ્તુ છે કે સારી લાઇફસ્ટાઇલ હોવી જરૂરી છે સપનાનું ઘર ગાડી ફોરેન ટૂર જિંદગીમાં આ બધી વસ્તુઓ હોવી ખૂબ જરૂરી છે આવી રીતના જે પસંદ કરે બહુ સરસ કરીને બહુ સરસ છે કે આ બધી વસ્તુ હોવી જિંદગીમાં ખરેખર જરૂરી છે આ વસ્તુ જિંદગીમાં મળવી ખૂબ જરૂરી છે સર બહુ એકદમ 100% સાચી વાત છે પણ હવે હું તમને આગળ વાત ચાલુ કરું કે મતલબ કે આપણો ત્રીજો પોઈન્ટ હતો હોટ બટન શોધવાનું ક્લિયર થયો આપણે પોઈન્ટ યસ હવે આ કામ કોઈ ભી વ્યક્તિ નવો ડિસ્ટ્રીબ્યુટર હોય તો આ કામ બતાવીને કરી શકે કે ના કરી શકે યસ ઇન શોર્ટ ઇનડાયરેક્ટ એની જરૂરિયાત આપણે જાણી લીધી પહેલેથી એને વ્યક્તિને લાઈફમાં શું જોઈએ છે અને બહુ ઘણી બધી વસ્તુઓના આધારે ઘણા બધા જોઈને આ બધા 12 વસ્તુ ખરી અનુભવના આધારે લખેલી છે સરના પપ્પાના અનુભવના આધારે આ બધી વસ્તુ લખેલી છે કઈ 12 વસ્તુ છે કે આની 12ની લગભગ જિંદગીમાં માણસને જિંદગીમાં કોઈ નથી આવતી પૈસાથી અધર ધેન મની ભી ઘણી બધી વસ્તુઓ છે મનીની ભી ઘણી બધી વસ્તુ છે જિંદગીની જરૂરિયાતો ભી ઘણી બધી છે તો આ પાર્ટ ત્રીજો હોટ બટન શોધવું પૂરું થયું એના પછીનો પાર્ટ કયો ચાલુ થાય પ્રેઝન્ટેશન જે આવે 20 મિનિટનો પાર્ટ હવે તો શરૂઆત આપણે ક્યાંથી કરવાની પ્રેઝન્ટેશનની ફેક્ટ્સ એન્ડ ફિગર તો અહીંયા આગળ આપણે જ્યાં અહીંયાથી ઉભા રહ્યા ત્યાંથી આગળ કન્ટિન્યુ કરીએ કે બહુ સરસ સર કે જિંદગીમાં સારી લાઇફસ્ટાઇલ મતલબ કે સપનાનું ઘર ગાડી ફોરેન ટૂર આ બધી વસ્તુ હોવી ખૂબ જ જરૂરી છે પણ એક સર્વે હું સર્વે વિશે હું તમને વાત કરું કે દુનિયામાં એક સર્વે છે કે આ સર્વે એવું કહે છે કે આજે દુનિયામાં 90% લોકોના સપના જિંદગીમાં સપના જ રહી જાય છે ક્યારે સપના પૂરા થતા નથી વાત સાચી છે કે નહીં યસ સવાલ પૂછાયો યસ અને એનાથી આગળ 7% લોકો એવા છે કે જે ગર્ભ શ્રીમંતી એમને એમના મા બાપ તરફથી એમના વારસામાં કઈક મોટી સંપત્તિ મળેલી છે જે લોકો પહેલેથી ગર્ભ શ્રીમંત છે જે લોકોના સપના પહેલેથી જ પૂરા થયેલા છે જે લોકો પહેલેથી જ મર્સિડીઝમાં છે જે લોકો પહેલેથી જ બીએમડબ્લ્યુ ઓડીમાં છે એવા 7% જ લોકો છે અને દુનિયામાં ખાલી 3% લોકો એવા છે કે જે લોકો સેલ્ફ મેડ મતલબ કે કઈ નતા અને ઝીરો માંથી ક્રિએટ કરેલું છે તો પણ આજે કહીશ કે આજે મોટા ભાગના 90% લોકો 90% લોકો જે કોમન માણસો છે જિંદગીમાં સપના તો ઘણા બધા છે ડ્રીમ્સ તો ઘણા બધા છે જરૂરિયાતો તો ઘણી બધી છે પણ 90% લોકોના સપના જરૂરિયાતો પૂરી થઈ શકતી નથી પણ આજે હું કહીશ કે આપણે 90%માંથી આ 10%માં જવાનો મોકો મળતો હોય તો એવી તકને ઝડપી જોઈએ કે ના ઝડપી જોઈએ યસ યસ સિમ્પલ સવાલ પૂછો સ્ટોપ ચાલ અને એક જ સિમ્પલ સવાલ છે જેટલી તમે સામેવાળા વ્યક્તિ પાસેથી હા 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 જેટલી વખત બોલાવડાવો ને તો લાસ્ટમાં ભી હા થવાના ચાન્સીસ વધી જાય આ ઘણા બધા નિયમો ઘણી બધી વસ્તુઓ લો ઓફ એટ્રેક્શન ને ઘણી બધી વસ્તુઓ આ બધી આની અંદર કામ કરતી હોય છે તો જેટલી બને એટલી વધારે વખત હા બોલાવડાવો અને એને લાસ્ટમાં કરો કે આપણે સૌથી પહેલા 90% માં છીએ તો આપણે
શું 60% માં જો પહેલા દિવસથી આપ્યો ને એવું કામ આપણે કરવું જોઈએ કે ના કરવું જોઈએ સવાલ પણ એના માટે હું તમને વાત કરું તો બહુ ટાઈમ નહીં આટલો ટાઈમ કરીને સીધા સ્વિચ થઈ જાવ નેક્સ્ટ ઉપર કારણ કે આપણે 20 મિનિટમાં વાત ખતમ કરવાની છે સીધા નેક્સ્ટ પોઈન્ટ આ સ્લાઇડ પર આવું છે તો આ સ્લાઇડ થી આ સ્લાઇડ વચ્ચેનું કનેક્શન કેવું રીતે કરો અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે હરેક સ્લાઇડ નો એક સ્લાઇડ થી બીજી સ્લાઇડ ઉપર સ્વિચ થવા માટે કનેક્શન શું તો એ ઇમ્પોર્ટન્ટ છે તો આજે એ વસ્તુ પર ભી વાત કરતા જઈશું કે હવે આ 7% આ જવું છે 90% માં જે 10% ના હિસ્સામાં જવું છે તો એના માટે હવે હું તમને એક સવાલ પૂછીશ કે સૌથી પહેલા એક એન્જિનિયર બનવું હોય તો શેનું નોલેજ હોવું જરૂરી છે ટેકનિકલ વાતોનું નોલેજ હોવું જરૂરી છે કે નહીં એક ડોક્ટર બનવું છે તો શેનું નોલેજ હોવું જોઈએ મેડિકલ નું નોલેજ હોવું જોઈએ કે ના હોવું જોઈએ તો હું સાહેબ એક જ સવાલ પૂછીશ કે અમીર બનવું હોય તો શેનું નોલેજ હોવું જોઈએ સવાલ સ્ટોપ તો સર અમીર બનવું હોય તો નોલેજ શેનું હોવું જોઈએ બિઝનેસ નું બરોબર પણ અમીર બનવું હોય સર તો ફાઇનલી જો એક વાક માં કેવું હોય અમીર બનવું હોય તો નોલેજ શેનું હોવું જોઈએ પૈસા નું નોલેજ હોવું જોઈએ કે નહીં યસ ઓર નો યસ અને દુનિયામાં પૈસો કેવી રીતે રોલ થાય અને પૈસો કેવી રીતે મોટો પૈસો ક્યાં આગળ છે તો હું એનો એક સર્વે જે દુનિયાના સૌથી મોટા એક લેખક રોબર્ટ કિયોસાકી સરે લખેલો કેશ ફ્લો ક્વાડ્રન્ટ કરીને બુક છે અથવા તો બિઝનેસ સ્કૂલ બુક છે એની અંદર બતાવેલો છે કે દુનિયામાં પૈસો કેવી રીતે રોલ થાય અને એના માટે હું તમને એક વાત કરીશ કે પ્રૂવન સર્વે સરનો હું બતાવીશ કે દુનિયામાં જે કઈ પૈસો કઈ જગ્યાએ છે તો દુનિયામાં લોકો પૈસા ચાર જ રીતે કમાઈ શકે છે એક છે એમ્પ્લોય મતલબ કે નોકરી કરીને બીજો છે સેલ્ફ એમ્પ્લોય મતલબ કે નાનો મોટો ધંધો ખેતીવાડી જેની અંદર કઈ પ્રોફેશનલ્સ ભી આવી ગયા ડોક્ટર વકીલ એન્જિનિયર ભી આની અંદર આવી ગયા ત્રીજો રસ્તો છે કે ઇન્ડસ્ટ્રીના માલિક બનીને ભી પૈસો કમાઈ શકાય છે ચોથો રસ્તો છે એક ઇન્વેસ્ટર એક રોકાણકાર બનીને પણ પૈસો કમાઈ શકાય છે તો દુનિયામાં કેટલા લોકો પૈસો કમાય છે આ ચાર ક્વાડ્રન્ટમાં આ ચાર ભાગમાં જ પૈસો કમાય છે તો આ ચાર ભાગમાં પૈસાનો નોલેજ ની વિશે હું વાત કરીશ કે પૈસો કયા ભાગમાં કેવી રીતે રોલ થાય અને પૈસો કયા ભાગમાં કેવી રીતે છે જે મેં વાત કરી કે અમીર બનવા માટે પૈસાનો નોલેજ હોવું જોઈએ તો આજે કહીશ કે પૈસો તો વાત કરીશ કે થોડી હકીકત વિશે કે દુનિયામાં જે 90% લોકો છે એ આ ભાગમાં છે કાં તો નોકરી કરે છે કાં તો નાનો મોટો ધંધો ખેતીવાડી કરે છે અને ખાલી 10% લોકો જે કોઈક ઇન્ડસ્ટ્રીના માલિક છે યા તો કોઈ ઇન્વેસ્ટર છે રોકાણકાર છે કે જેના માટે કોઈ લોકો કામ કરી રહ્યા છે યા તો એક મોટો પૈસો કામ કરી રહ્યો છે બીજી હકીકત એ છે કે આ 90% લોકો દુનિયાની જેટલી ધન દોલત સંપત્તિ ભેગી કરવા એનો ખાલી 10% પૈસો જ અહીંયા આગળ છે અને આ 10% લોકો જોડે દુનિયાની ધન દોલત સંપત્તિનો 90% હિસ્સો આ લોકો ધરાવે છે તો આજે આટલો બધો ડિફરન્સ કેમ આટલી બધી અસમાનતા કેમ તો આજે કહીશ કે અહીંયા એક જ રીઝન છે કે અહીંયા એકલાની મહેનત છે મતલબ કે આપણે નોકરી કરીએ ધંધો કરીએ તો આની અંદર જેટલા કલાક આપણે સમય પસાર કરીશું એટલા કલાકનું આપણને વળતર મળશે કે નહીં યસ ઓર નો યસ જ્યારે અહીંયા આગળ એક ટીમ વર્ક થી કામ થાય છે એક ઇન્ડસ્ટ્રીનો માલિક છે માની લો કે રતન ટાટા છે તો એને આજે એક ફેક્ટરી છે એક ફેક્ટરીમાં 1000 લોકો કામ કરતા હોય છે એવરેજ નોકરી કરવાનો માણસ રોજના 8 કલાક કામ કરે કે ના કરે તો રોજના 8000 કલાકનું કામ થાય ત્યારે જઈને કરોડો રૂપિયા આજે એ વ્યક્તિ છે કારણ સિમ્પલ જ છે કે એના માટે કામ કરવાના કલાકો વધી જાય છે ટીમ વર્ક થી કામ થાય છે અને બીજું કે જ્યાં એકલાની મહેનત હોય જો આજે 8 કલાક કામ કરી રહ્યા છીએ અને 10000 કમાઈ રહ્યા છીએ જે જૂનો સર્વે આપણે બતાવતા હતા તો હવે સર મને એક વસ્તુ કહો કે 8 કલાકમાં 10000 કમાતો હોય કોઈ વ્યક્તિ હવે એને 20000 કમાવવો તો શું કરવું પડે કામના કલાક વધારવા પડે કે નહીં યસ ઓર નો અરે કામના કલાક એક માણસના નથી વધી શકતા આજે બહારની દુનિયામાં એક મર્યાદા આવે છે અને એટલા માટે માણસની આવક ભી હંમેશા મર્યાદિત રહી જાય છે જ્યારે અહીંયા કામના કલાકો વધે છે અને એટલા માટે આવક ભી અમર્યાદિત રહી શકે છે કામના કલાકો વધે છે અને એટલા માટે આવક વધે છે બીજું કઈ જ જાદુ નથી પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આજે આપણે કયા ભાગમાં કામ કરવું અહીંયા કામ કરવું કે અહીંયા કામ કરવું ઇમ્પોર્ટન્ટ આપણા માટે એ છે કયા ભાગમાં પૈસો વધારે છે સર તો આજે હમને તમે જાણીએ છીએ પૈસો આ ભાગમાં વધારે છે પણ એનાથી આગળ બીજો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ વાત કરું કે આ ભાગમાં જ્યાં 90% લોકો આવે છે તો આજે 90% લોકોમાં જોવા જઈએ તો એક જ તકલીફ છે કે આ ભાગમાં બીજું કંઈ નથી એક જ તકલીફ મોટી સૌથી છે કે અહીંયા એક્ટિવ આવક છે જ્યારે અહીંયા આગળ પેસિવ આવક છે કે એક્ટિવ આવક મતલબ કે જ્યાં સુધી માણસ નોકરી કરશે ત્યાં સુધી પૈસો જ્યાં સુધી માણસ ધંધો કરશે ખેતીવાડી કરશે ત્યાં સુધી પૈસો જે દિવસથી નોકરી બંધ દુકાન બંધ ખેતરમાં જવાનું બંધ એ દિવસથી આવક બંધ માનો છો સર જાતી વાત કે ખોટી વાત પૂછો સવાલ જેટલા સવાલ વધારે પૂછો એટલું 1-to-1 નું ઇફેક્ટિવનેસ વધતી જશે અહીંયા આગળ પેસિવ આવક છે મતલબ કે
આ ભાગના લોકો પૈસો કમાવવા માટે નથી કામ કરતા, એ ભાગના લોકો એક સિસ્ટમ બનાવવા માટે પોતાની જિંદગીના 5 વર્ષ 10 વર્ષ ઇન્વેસ્ટ કરે છે. અને એકવાર એ વ્યક્તિ પૈસા કમાવવા માટે એવી એક સિસ્ટમ બનાવી દે છે અને એના પછી એ સિસ્ટમ એના માટે કામ કરતી હોય છે, પછી ચાહે વ્યક્તિની હાજરી હોય કે ન હોય, એ સિસ્ટમ એના માટે કામ કરતી જાય અને વ્યક્તિને આખી જિંદગી પેસિવ ઇન્કમ મળે છે. તો મતલબ આ લોકો આ ભાગના લોકો એક સિસ્ટમ બનાવવા માટે કામ કરતા હોય. તો સર શું એવી કોઈ સિસ્ટમ આપણે તમે કે હું ભેગા થઈને ના બનાવી શકીએ કે જેના માટે કરીને આવનારા 5 વર્ષ પછી એ સિસ્ટમ આપણા માટે બી કામ કરતી હોય અને આપણે 90% જે કોમન માણસો છે જેના ડ્રીમ કદાચ પૂરા નથી થઈ શકતા, એ ડ્રીમ પૂરા કરવાનો રસ્તો મળતો હોય એવી સિસ્ટમ બનાવવા માટે આપણે આજે 45 મિનિટમાં એક સમજીને એક નિર્ણય ના લઈ શકાય? સર પૂછી શકાય સવાલ? યસ પૂછો. અને આજે બીજો એક સર્વે જે આને કનેક્શન છે એ આપો કે આજે આજે તમે સબ ચેક કરો કે જે મેં વાત કરી ઉપર કે કોમન માણસ કે જે 90% લોકો આ ભાગમાં છે કે જેના ડ્રીમ સપના જલ્દી કોઈ દિવસ પૂરા નથી થતા, તો ચેક કરો એ 90% લોકો કાં તો કોઈ નોકરી કરી રહ્યા છે, કાં તો ખેતીવાડી કરતા હશે, કાં તો કોઈ નાના મોટા વ્યવસાય સાથે સંકળાયેલા હશે. ચેક કરો એ 90% લોકો આજ ક્વોડ્રન્ટમાં અને અહીંયા બતાવેલા જે કામ છે એ જ કામ કરતા હશે. સર વાત સાચી ખોટી? હવે વાત કરું સર કે આપણે આ 90%માંથી આ 90%માંથી 10%માં જવું છે, તો 10%માં જવા માટે આજે લઈશું એક સામાન્ય વ્યક્તિને જરૂરિયાત શું છે. તો આજે 3 જ વસ્તુની જરૂરિયાત છે કે સૌથી પહેલા આ બાજુથી આ બાજુ 90%માંથી 10%માં જવું હોય તો આજની તારીખમાં સૌથી પહેલી વસ્તુ છે જે જરૂરિયાત જે છે જંગી મૂડી રોકાણ. એના પછી અનુભવ જે તે ધંધાનો લગતો અને એના પછી માણસમાં બધું જ છે તો પણ જોખમ લેવાની તૈયારી. જો આ 3 વસ્તુ હોય તો કોઈ બી સામાન્ય વ્યક્તિ અહીંયાથી અહીંયા જઈ શકે છે. પણ હું આજે સર તમને એક વસ્તુ કહું, એક એવી સિસ્ટમ બનાવી છે પણ એના માટે ન તો આપણે કોઈ મૂડી રોકાણ કરવું છે, ન કોઈ એવા જંગી મૂડી રોકાણની જરૂર કે ન તો કોઈ એવા બહોળા અનુભવની જરૂર અને એક બી રૂપિયાનું જોખમ ન હોય અને એક સિસ્ટમ આવનારા સમયમાં આપણા માટે તૈયાર થતી હોય તો એવી સિસ્ટમમાં આપણે કામ કરવું જોઈએ કે નહીં? સર ક્વેશ્ચન જવાબ શું આપશો? વારંવાર હા બોલાવો હા બોલાવો હા બોલાવો. તો આ એક સ્લાઇડ થી બીજી સ્લાઇડ નું કનેક્શન ખ્યાલ આવ્યું કે ના આવ્યું? તો અહીંયા થી પછી બતાવો કે હવે જે મેં તમને વાત કરી સર કે જ્યાં આગળ આજના ટાઈમમાં એક સામાન્ય માણસ માટે આગળ વધવા માટે સૌથી સારો રસ્તો કયો, તો હું કહીશ કે આજે જ્યાં કોઈ જંગી મૂડી રોકાણની જરૂર નથી, જ્યાં કોઈ અનુભવની જરૂર નથી, જ્યાં એક રૂપિયાનું જોખમ નથી, તો આજના સમયમાં આપણા જેવા સામાન્ય માણસ માટે જો કોઈ સિસ્ટમ બનાવવાનું એક ટૂલ હોય એક ઇન્ડસ્ટ્રી હોય તો એક જ છે, ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી. અને આજે હું તમને વાત કરીશ તો આ એક ઇન્ડસ્ટ્રી પર વાત કરીશ કે ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી ઉપર. હોય શકે કે ઘણા બધા કન્ફ્યુઝન ઘણી બધી કન્ફ્યુઝન ઘણા બધા સવાલો માઇન્ડમાં આવતા હોય કે આ નામ સાંભળીને કદાચ એવા સવાલો આવતા હોય કે આ તો કોઈ સભ્ય બનાવવાનો મેમ્બર બનાવવાનો આવો કોઈ ધંધો તો નહીં હોય ને. તો સર હું આજે એવા વ્યવસાયની વાત કરીશ કે જેને ગવર્નમેન્ટે 12 સપ્ટેમ્બર 2016 ના દિવસે એક ઇન્ડસ્ટ્રીનો દરજ્જો આપી દીધો છે. એવા વ્યવસાયની હું વાત કરીશ, ન તો હું કોઈ એવા સભ્ય મેમ્બર બનાવવાળા કોઈ સ્કીમો કોઈ મેમ્બર સભ્યની એવી કોઈ ચેનની હું વાત નહીં કરું, પણ હું આજે જે વાત કરીશ આવનારા સમયમાં 45 મિનિટમાં તો એક એવી ઇન્ડસ્ટ્રીની કે જેને ગવર્નમેન્ટે 12 સપ્ટેમ્બર 2016 ના દિવસે એક ઇન્ડસ્ટ્રીનો દરજ્જો આપ્યો અને એનાથી આગળ હું તમને સર એવી ઇન્ડસ્ટ્રીની વાત કરીશ કે જેને 2018 ડિસેમ્બરમાં લોકસભામાં જ્યારે બિલ પસાર થયું ત્યારે જેને એ લોકસભાનું બિલ પસાર થયું એમાં બી જેને મંજૂરી મળી ગઈ હોય એવા ઇન્ડસ્ટ્રીની વાત કરીશ અને એક એવી ઇન્ડસ્ટ્રીની વાત કરીશ કે જેને ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયાનો એક પ્રોજેક્ટ ચાલે છે પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના, બીજા શબ્દોમાં કહીએ તો સ્કિલ ઇન્ડિયા, જેના અંતર્ગત ઇન્ડસ્ટ્રીનો સમાવેશ કરી લેવામાં આવ્યો હોય. હું એક એવી લીગલ ઇન્ડસ્ટ્રીની આજે હું સર તમને વાત કરીશ કે જ્યાં હું અને તમે ભેગા થઈને આવનારા સમયમાં એક એવી સિસ્ટમ કે જે આપણા માટે કામ કરતી હોય એવી બનાવી શકીએ છીએ. તો હું આજે એક એવી ઇન્ડસ્ટ્રી વિશે હું વાત કરીશ. તો હવે વાત કરું સર કે ઇન્ડસ્ટ્રી છે શું, ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી છે શું, તો કઈ કે કઈ નવી વસ્તુ નથી કે જે હું અને તમે જાણતા નથી એવી કઈ નવી એક જ વસ્તુ છે, ખાલી ખરીદી કરવાની નવી પદ્ધતિ છે. તો ખરીદી કરવાના 3 બદલાવ તો ઓલરેડી મેં તમે જોયા કે સૌથી પહેલા આપણે આપણા વસ્ત્ર ખરીદી કરતા હતા દુકાનોમાંથી, એના પછીનો બદલાવ આવ્યો કે લોકો મોલ તરફ વળ્યા, એના પછી લોકો ધીમે ધીમે ઓનલાઈન તરફ વળ્યા. તો આ 3 બદલાવ આપણે જોયા છે કે નથી જોયા?
અને એના પછીનો હવે પછીનો કોઈ બદલાવ હું નહીં પણ ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા કહી રહી છે હવે પછીનો કોઈ બદલાવ છે એ છે ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી અને હવે વાત કરું કે ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીમાં કામ શું થાય કેવી રીતે થાય છે શું ઇન્ડસ્ટ્રી ડિટેલમાં સમજીએ કે ખરેખર છે શું કાર્ય કઈ છે આમ માર્કેટમાં બે પ્રકારના હોય છે ગ્રાહક અને ઉત્પાદક તો આ સ્લાઇડ તો આપણે રોજ સાંભળીએ છીએ કે નથી સાંભળતા તો આના વિશે હું બહુ ડિટેલમાં જતો નથી જે સિમ્પલ અને કોમન વાતો વાત કરું કે ગ્રાહક ઉત્પાદક છે ત્યાં આગળ કોઈ વસ્તુ ઉત્પાદક થી તૈયાર થતા થતા 40% નો માલ 100% માં આવે છે 60% પૈસા આલોકો વચ્ચે વેચાય છે ઇમ્પોર્ટન્ટ વસ્તુ યાદ રાખજો કે ઘણા બધા લોકો વન ટુ વન કરતી વખતે ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાનું કે કોઈનો સામેવાળાનો ઈગો હર્ટ ના થવો જોઈએ સામેવાળા વ્યક્તિનો બિઝનેસ કોઈ વ્યક્તિ બિઝનેસમેન છે તો હંમેશા આપણા શબ્દો એવા હોવા જોઈએ કે જેનાથી સામેવાળાનું દિલ ના દુભાવું જોઈએ કરી શકાય ઘણા બધા લોકો કોઈ બિઝનેસમેન હોય ઘણા બધા લોકો વાત કરે કે આ 60% પૈસા આ લોકો વચ્ચે વેચાય છે અને આમાં આપણે ફાયદો શું નામ શું તેમ શું ઘણી બધી વસ્તુ આ લોકો વિશે ઘણા બધા બોલતા હોય તો હોય શકે આપણા સામે બેસવાવાળો કોઈ કરિયાણાની દુકાનવાળો રિટેલર હોય શકે કોઈ હોય શકે કે એનો અનુભવ હોલસેલર બી હોય શકે હોય કે ના હોય તો આજે હંમેશા આ એક્સપ્લેન કરતી વખતે એક શબ્દ બોલવાના છે જે આપણે ઘણી બધી વસ્તુ છે ને જે આપણા વન ટુ વન ઉપર અમુક ચોઇસ ઓફ વર્ડ્સ બી ઘણી બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ભાગ એક છે કે આપણા શબ્દોથી સામેવાળા ક્યારે હર્ટ ના થવું જોઈએ શબ્દો હંમેશા માઇલ્ડ રાખો કારણ કે સામેવાળા વ્યક્તિ કોઈ દુકાનદાર હોઈ શકે તો એને કહેવાનું કે અહીંયા 40% નો માલ 100% આવે છે અને મારા તમારા જેવા ગ્રાહકના પૈસા આ લોકો વચ્ચે વેચાય છે પણ સર આમાં કંઈ ખોટું નથી એ લોકોએ માર્કેટમાં સ્ટોક સ્ટાફ ગોડાઉન જંગી મૂડી રોકાણ કરેલું છે જોખમ લીધેલું છે એટલે પૈસા કમાવા માટે હકદાર છે પણ આજે મારા તમારા જેવા સામાન્ય વ્યક્તિને આ લાઈનમાં જવું હોય તો આજે જઈ શકતા નથી કારણ કે સૌથી પહેલા આજે આ લાઈનમાં કોઈ બી વસ્તુ ચાલુ કરવી તો સૌથી પહેલા મૂડી રોકાણ જંગી જરૂરી છે અને આ લાઈનમાં ચાલુ કરવા પછી લોકો જેમ ઉપર નથી જઈ શકતા જલ્દી કારણ જેમ જેમ ઉપર જાય મૂડી રોકાણ વધતું જાય અનુભવ વધતો જાય અને જોખમ વધતું જાય એટલે સામાન્ય માણસ જલ્દી આ લાઈનમાં જલ્દી જઈ શકતો નથી અથવા ગયા પછી માણસ ઉપર જઈ શકતો નથી તો આજે એક એક મર્યાદાઓ છે જે અહીંયા આગળ દૂર કરવામાં આવી આવી રીતના વાત કરી શકાય સામેવાળો કોઈ બિઝનેસમેન હોય તો એ વ્યક્તિ બી ક્યારે હર્ટ ના થવો જોઈએ ક્યારે સામેવાળા વ્યક્તિનું નીચું બતાવી અને આપણું ઊંચું છે એવું ક્યારે બતાવવાનો પ્રયત્ન ક્યારે નહીં કરવાનો સામેવાળાની લીટી ક્યારે ટૂંકી નહીં કરવાની ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ છે અને એના પછી બતાવો કે સર આ તો સિસ્ટમ આપણે જોઈએ છે જાણી લીધે હવે પછીનો જે બદલાવ મેં તમને વાત કરી ડાયરેક્ટ સેલિંગ શું છે તો ગ્રાહક ઉત્પાદક વચ્ચે ડાયરેક્ટ સેલિંગ કંપની હોય છે એક સિમ્પલ કામ કરે ઉત્પાદક પાસેથી માલ પહોંચાડે અને ગ્રાહક સુધી પહોંચાડવાનું ચાલુ કરે પણ વચ્ચે જે આ મીડિયેટર હતા એ બધા હટી ગયા અને માલ આવવાનું ચાલુ થયું મારા તમારા જેવા ગ્રાહકની ભલામણથી અહીંયા બી 40% નો માલ 100% માં આવે 60% પૈસો જે ભલામણથી વેચાય છે ભલામણના જે બે ત્રણ ઉદાહરણ આપણે કાયમ આપીએ છીએ એક્ઝામ્પલ રેકમેન્ડેશનના એ ઉદાહરણ આપી દેવાના તો અહીંયા બી એક પૈસો ગ્રાહક વચ્ચે પાછો વેચાણ ચાલુ થયો તો આમાં સર કઈ ખોટું છે અહીંયા બી માલ વેચાય છે અહીંયા બી માલ જ વેચાય છે અહીંયા ટર્નઓવર થાય ત્યારે જ પૈસા આવે અહીંયા ટર્નઓવર થાય ત્યારે જ પૈસા આવે પણ ફરક એક જ છે અહીંયા ટર્નઓવર કરવા માટે આ સિસ્ટમમાં ટર્નઓવર કરવા માટે પહેલા સ્ટોક સ્ટાફ ગોડાઉન મૂડી રોકાણ અનુભવ અને જોખમ લેવાની તૈયારી જોઈએ જ્યારે એ જ વસ્તુ અહીંયા આગળ ન કોઈ મૂડી રોકાણની જરૂર ન કોઈ જોખમ અને ન કોઈ અનુભવની જરૂર છે અને એ કામ આપણે અહીંયા બી કરી શકીએ છીએ જે 60% હિસ્સેદારી અહીંયા મળે છે એ જ 60% હિસ્સેદારી અહીંયા મળતી હોય તો લેવી જોઈએ કે ના લેવી જોઈએ ક્લિયર કેવી રીતે અને એક્સપ્લેન કરું અને એના પછી નીચે વાત કરીએ હવે આ જે સ્લાઇડ છે આ સ્લાઇડમાં આપણે જવાબ આપવાના છે બે સવાલોના વિચારીને કહું પૂછવું પડે ઇન્ટરેસ્ટ નથી આવા બધા સવાલો મેબી કદાચ પાછળ આવવાના હોય તો એ બધા સવાલોના જવાબ અહીંયાથી આપી દેવાના અને વાત એને એવી રીતના કરવાની કે સર ડાયરેક્ટ સેલિંગ તો આજે લીગાલિટી ઇન્ડિયામાં આવ્યા પછી આજે તો ઘણી બધી બુક્સ આજે આ વસ્તુ પર ઇન્ડિયામાં આજે આપણને અવેલેબલ છે ઘણા બધા લેખકોએ ઘણી બધી વસ્તુઓ લખેલી છે તો આજે હું કહીશ કે સર તમને એવા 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 અમુક સેમ્પલ બતાવું કે સર કેવા કેવા લોકો આજે આ ઇન્ડસ્ટ્રીની ભલામણ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ ઇન્ડસ્ટ્રીમાં કામ કેમ કરવું જોઈએ જેમ કે સર વાત કરું કે રોબર્ટ ટી કિયોસાકી જે સરનો ફોટો આપ અહીંયા જોઈ શકો છો દુનિયાના ટોપ 10 લેખકમાંના લેખક છે અને એમની બુક છે 21મી સદીકા વ્યવસાય અને આ બુકમાં 100% કોઈ વ્યવસાયની વાત છે એક જ વ્યવસાય ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી અને એનાથી બાજુમાં એક વ્યક્તિ છે જોઈ શકો છો યુએસના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ તો આ બંને વ્યક્તિઓ ભેગા થઈને બુક લખેલી છે વાય વી રેકમેન્ડ નેટવર્ક માર્કેટિંગ
300 થી 400 પત્તા ભરીને જો કોઈ વ્યક્તિ દુનિયાના સક્સેસફુલ વ્યક્તિ હું કહેતા હોય દુનિયાની મહાસત્તા ચલાવનાર વ્યક્તિ હું કહેતા હોય કે આ કામને કરવું જોઈએ તો હું કહું સર કે આ કામને હવે કરવામાં કોઈ એવો સવાલ આવે ખરો સર ઘણા બધા લોકો કહેતા હોય કે હું પૂછીને કહું કે ઘણા લોકો એવું કહેતા હોય કે મારે વિચારીને કહું હું કહીશ કે સર વિચારવા વાળા લોકો ઘણા બધા લોકો આવી બધી ઘણી બધી વાતો કરતા હતા પણ આજે વિચારી વિચારીને માણસ જ્યાં પહોંચવાનું તો ત્યાં પહોંચી ચૂક્યો છે પણ હવે આગળ જવું હોય તો વિચારવાનું છોડી અને દુનિયાના સક્સેસફુલ માણસો જે કહી રહ્યા છે તો હવે એક રસ્તે ચાલવાનું ચાલુ કરીએ તો એક દિવસ મંજિલે પહોંચાય કે ના પહોંચાય આજે તમે કોઈ બી વસ્તુની શરૂઆત કરવી છે અને એ ઉભા રહીને વિચાર વિચાર કરો કે પહોંચાશે કે નહીં પહોંચાશે કે નહીં પહોંચાશે કે નહીં તો ગેરંટી થી નહીં પહોંચાય પણ જો અહીંયા ઉભા રહેવા અને એક ડિસિઝન લીધું કે મારે પહોંચવું છે અને ચાલવાનું ચાલુ કર્યું તો એક દિવસ કંપલ જરૂર થી પહોંચાય કે ના પહોંચાશે તો બસ એના માટે આજે કે ઘણા બધા લોકો કહેતા હોય કે વિચારીને કહું તો આજે કે વિચારવું હોય તો અને કોઈને પૂછવાનું હોય સલાહ લેવાની હોય તો હંમેશા હું કહીશ કે એક જ એવું એક જ નિર્ણય કરજો કે સલાહ લેવી હોય તો પૂછવા જેવું ઘણા બધા લોકો કહેતા હોય તો એવી રીતના એવા વ્યક્તિને પૂછવું જોઈએ હંમેશા જીવનમાં કે જેને એ લાઈનનો અનુભવ હોય ને એ લાઈનમાંથી સક્સેસફુલ હોય એવા લોકોને બાકી સર હું તમને કહીશ કે અહીંયાથી આ ઇન્ડસ્ટ્રી વિશે અહીંયાથી બહાર નીકળ્યા પછી જે જાણ્યા પછી ઘણા બધા લોકોને માર્કેટમાં કહેવા જઈશું ઘણા બધું પૂછવા જઈશું તો એક જ વસ્તુ કહેશે જોજે આવું કામ કરતો જોજે આમાં પડતો આવું તો ઘણું બધું આવ્યું આવું તો ઘણું બધું ગયું તો હોય શકે અને કદાચ આ ઇન્ડસ્ટ્રીને લગતો સારો એવો અનુભવ ન હોય કારણ કે અત્યાર સુધી ઇન્ડિયામાં કાયદા કાનૂન ન હોવાથી કદાચ ખોટી જગ્યાએ ફસાયો ને એનો અનુભવ તો સર કોઈના ખોટા અનુભવના આધારે આપણી જિંદગીનો નિર્ણય હંમેશા ન લેવાય જાય એનું ધ્યાન રાખવું આપણી જવાબદારી છે કારણ કે ઘણા બધા લોકોને મેં છેલ્લા એવા ટાઈમમાં જોયા છે કે કોઈ ઘણા બધા વ્યક્તિની વાતમાં માની અને ખોટો નિર્ણય કર્યો અને એની જિંદગીમાં આજે કંઈક આવેલો મોકો ગુમાવી દીધો છે તો હું કહીશ કે એના માટે હંમેશા કોઈ બી નિર્ણય લઈ લો હંમેશા ફેક્ટ એન્ડ ફિગર અથવા જે સક્સેસફુલ લોકો છે એમને વાંચીને એમના આધારે એમના એમના અનુભવના આધારે આપણે નિર્ણય લેવો જોઈએ કે નહીં સર એ સરનો અને પૂછવું હોય એવા લોકોને પૂછી શકાય કે સર જે લોકો આ લાઈનમાં કામ કરતા કરતા સક્સેસફુલ છે અથવા તો એવા વ્યક્તિને પૂછો કે જે લોકો સક્સેસફુલ છે જે લોકોએ આ બધી બુક્સ લખેલી છે તેવા બુક્સને વાંચો ફેક્ટ એન્ડ ફિગર ચેક કરો અને પછી નિર્ણય લેવો જોઈએ આજે આવનારા સવાલો તેનો જવાબ અહીંયા આપી શકાય કે ના આપી શકાય આ બતાવીને બુક્સ કે જે દુનિયાના સક્સેસફુલ લોકો જેમ કે સંદીપ મહેશ્વરી તો સર આ વ્યક્તિ કોણ છે આજે ઇન્ડિયાનો ટોપ મોટિવેશનલ સ્પીકરમાં જેનું નામ છે અને ફ્રી ઓફ કોસ્ટ આ બુક મળે છે સુરેશ સિન્હા સક્સેસફુલ ને લેખક છે આવી રીતના ઘણી બધી ઇંગ્લિશ હિન્દી ગુજરાતી બધી કેટલી બધી ભાષામાં આજે ડાયરેક્ટ સેલિંગ ઉપર બુક્સ અવેલેબલ છે તો હું કહીશ કે વાંચવું હોય તો સર વાંચો આવા લોકોને અને પૂછવું હોય તો સર આવા નિર્ણય લેવો હોય તો આવા લોકોના ભરોસે નિર્ણય લો સર જિંદગીમાં ક્યારે ફરી પસ્તાવાનો વારો નહીં આવે તો ક્લિયર આવી રીતના આ પોઈન્ટ ઉપર બતાવીને વાત કરી શકાય કે પૂછીને તો વિચારીને તો તો એ બધા જવાબો જે પ્રશ્નો એ બધાનું સોલ્યુશન આપણે અહીંયાથી કરવાનું છે અને હવે વાત કરું કે આ ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીમાં ડાયરેક્ટ સેલિંગ કંપનીમાં ગ્રાહક અને ઉત્પાદક વચ્ચે આજે હું સર જે કંપનીની વાત કરીશ તો કહીશ ભારતની સૌથી મજબૂત ડાયરેક્ટ સેલિંગ કંપનીની હું આજે તમને વાત કરીશ જેનું નામ છે એમઆઈ લેક્ટલ માર્કેટિંગ ગ્લોબલ પ્રાઇવેટ લિમિટેડ અને આજે હું કંપનીનો ટ્રેક રેકોર્ડ બતાવું છું તો કંપનીને 19 વર્ષનો મેનેજમેન્ટ કંપની ચલાવવાનો અનુભવ છે કદાચ ઇંગ્લિશ વાંચતા ન આવડતો તો ટેન્શન ન લેતા ઇંગ્લિશમાં લખેલું આપણે ખાલી શબ્દો પકડો 19 ખબર પડે શું છે 19 વર્ષનો કંપની ચલાવવાનો એક્સપિરિયન્સ છે મતલબ કે બહુ બોળો અનુભવ કંપની ચલાવવાનો કહેવાય કે ના કહેવાય અને કંપનીમાં 21 જેટલા જાણીતા સાયન્ટિસ્ટો કામ કરી રહ્યા છે કે જેના દ્વારા ડિઝાઇન થયેલી જેના દ્વારા રિસર્ચ થયેલી પ્રોડક્ટો આજે આપણી સુધી અવેલેબલ છે કઈ પ્રોડક્ટ છે હું આગળ વાત કરીશ અને આજે 10,000 કરતા વધારે લોકો એવા લોકો છે કે 90% આવતા કોમન લોકો છે કે જે લોકો આજે ફોરેન ટ્રીપ કરી ચૂક્યા છે એમાંના મોટા ભાગના લોકો એવા હતા કે જે જિંદગીમાં પ્લેનમાં પણ પહેલી વાર બેઠા હતા એવા 10,000 કરતા વધારે લોકો છે અને એવા હજારો લોકો છે કે જે લોકો પોતાની જિંદગીમાં એક સપનું હતું ગાડીનું કાલે ગાડી જોડો સર લક્ઝરિયસ ગાડીમાં આજે હજારો લોકો ફરી રહ્યા છે અને કેવા લોકો હતા કે 7% આવેલા લોકો કે 3% આવેલા લોકો નહીં મારા તમારા જેવા 90% હોય એવા કોમન લોકો આ વ્યવસાય થકી આજે આ કામ કરી શક્યા છે અને આ લેવલ સુધી પહોંચ્યા છે અને સર હું તમને લાસ્ટમાં એવા લોકોના વિડીયો પણ સંભળાવીશ કે સર જે લોકો મારા તમારા જે કોમન માણસો ક્યાં સુધી પહોંચ્યા છે એના વિડીયો પણ સંભળાવીશ અને હવે લાસ્ટમાં આપણે ક્લોઝિંગના પાર્ટમાં એક વિડીયો રાખેલા છે સિલેક્ટ કરીને એ વિડીયો બતાવવાના છે ટેસ્ટિમોનિયલ કરી શકાય આટલી વાત અને એના પછી વાત કરો કે સીધું કે સર હવે હું તમને વાત કરીશ કે અહીંયા બી વસ્તુ જ વેચા છે તો અહીંયા આગળ આજે હું તમને પ્રોડક્ટ વિશે થોડી ફટાફટ વાત કરીશ કે આપણી પાસે કઈ કઈ વસ્તુ છે કારણ કે ઘણી વખત શું થાય જો આપણે વસ્તુને
ધંધો જ વાત કરવાની છે તો પ્રોડક્ટમાં બહુ એટલા ડિટેલમાં નહીં ઘૂસી જવાનું. ઘણીવાર જો પ્રોડક્ટમાં એટલા ડિટેલિંગમાં જતા રહે છે, મારી બી ભૂલો થતી હતી ઘણી બધી વસ્તુઓની, કે ઘણીવાર પ્રોડક્ટમાં એટલા ડિટેલિંગમાં જતા રહે છે અને છેલ્લે માણસ એક જ વસ્તુ કહે છે, પહેલા એક કામ કરે કે વસ્તુ વાપરીને જોઈ લઈએ. આવા ઘણા બધા સવાલો આવે છે, પણ એનું કારણ હું ખુદ પોતે હતો કે મારું એક્સપ્લેનેશન એવી રીતે હતું કે એટલી બધી પ્રોડક્ટમાં ઘૂસી ગયા તો આપણો હેતુ પહેલાથી ક્લિયર હોવો જોઈએ કે આપણું એક્સપ્લેનેશન આપણો હેતુ શું છે, ધંધામાં લાવો કે રિટેલ કરાવવો. જો આપણો હેતુ છે કે વન ટુ વન કરીને ધંધામાં લાવો છે તો એને પ્રોડક્ટમાં એટલી ડિટેલિંગમાં ના ઘૂસો, બતાવો પૂરતી બતાવો કે આટલી આજે સર આપણી પાસે આટલી આટલી વસ્તુની રેન્જ છે, આવી આવી રેન્જ છે, તો આટલું હાઈલાઈટ આપી શકાય કે ના આપી શકાય? બતાવો કે સર આપણી પાસે આજે 6 બ્રાન્ડની પ્રોડક્ટ છે અને એમાં બી આજે ઇન્ડિયામાં લાસ્ટ 2019 માં સૌથી બેસ્ટ હેલ્થકેર બ્રાન્ડનો એવોર્ડ મળ્યો હોય, તો આજે એલિમેન્ટ વેલનેસ અને ક્વોલિટીના જેટલા બી સર્ટિફિકેશન લેવાના હોય બધા સર્ટિફિકેશન કંપની ઓલરેડી લઈ લીધા છે અને 2019 નો બેસ્ટ હેલ્થકેર બ્રાન્ડનો એવોર્ડ એમાંની એક બ્રાન્ડ છે એલિમેન્ટ વેલનેસ, એને ઓલરેડી મળી ચૂકે છે અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા જેવા ગ્રુપ દ્વારા એક રેપ્યુટેડ ગ્રુપ દ્વારા મળી ચૂકે છે. અને સર હવે વાત કરું કે આપણી પાસે આજે વસ્તુ શું છે, તો આજે આપણી પાસે 4 પ્રકારના ટૂથપેસ્ટ છે, 11 પ્રકારના સાબુ છે અને ઘણી વખત ઘણા બધા લોકોને મેં વન ટુ વન માં સાંભળેલા છે કે આપણી પાસે ઘણી બધી પ્રકારની ટૂથપેસ્ટ છે, ઘણા બધા પ્રકારના, એટલે ઘણી બધી એટલે કેટલા, ઘણીને 4 જ છે. તો જે બોલો સ્પેસિફિક કે સર આજે આપણી પાસે 4 પ્રકારના ટૂથપેસ્ટ છે, 11 પ્રકારના સાબુ છે, તમે કન્ટિન્યુ રાખો. તો 11 પ્રકારના સાબુ છે, 4 પ્રકારના ફેસ વોશ છે, 3 પ્રકારના શેમ્પૂ છે, થોડું થાય. તો 3 પ્રકારના શેમ્પૂ છે, 20 રૂપિયાનું છે અને 220 રૂપિયાનું છે, જ્યાં જરૂર લાગે ને આવી રીતના બોલી દેવાના. 11 પ્રકારના સાબુ છે સર, 28 રૂપિયાનું છે અને 65 રૂપિયાનું છે, એટલે રેન્જ બતાવતી આવે. અને એના પછી સર આપણી પાસે વેસેલિન છે, ક્રીમ છે, ફેરનેસ ક્રીમ છે, 3 પ્રકારના લોશન છે, બોડી વ્હાઇટિંગ લોશન છે, એલોવેરા છે, કોકો બટરનું છે અને અલગ અલગ જેવી રીતના સ્ક્રબ છે, બોડી લો બોડી બોડી જેલ છે, શેવિંગ જેલ છે, અંડર આઈ ક્રીમ છે, પરફ્યુમ પાવડર છે. તો આવી રીતના જીવો જરૂરિયાતની બધી વસ્તુઓ છે. આવી રીતના પ્રોડક્ટ એક્સપ્લેન કરે, 2 પ્રકારના તેલ છે, 5 પ્રકારની ચા છે, બોલી શકાય ને? પહેલા જોઈ લેવાના અને ગણી લેવાના, એવું ડાઉટ લાગે તો કેટલા સાબુ છે, ગેરેજ છે કે નહીં, કે મારી બેંકમાં એક ઓછો આવશે જોઈ લેજો. કોઈ પહેલા લોશન છે કે 850 આપેલા છે, એક સાબુ ઓછો આવશે અંદર. તો 2 પ્રકારના મંજી વિના પાવડર છે, જે બાળકોથી લઈ અને બધા તમામ વ્યક્તિઓ આમ યુઝ કરી શકે, જેની અંદર જે વિટામિન પ્રોટીન મિનરલ કાર્બોહાઇડ્રેટ બધું મળી શકે છે. અત્યારે કોમ્પ્લેક્સ ઓકોફ્લેક્સ અને ચોકોફિલ સેવા બાળકો માટેનો સારો સવારનો ડેલી નાસ્તો છે. જીવન જરૂરિયાતની બધી ઘર વપરાશની વસ્તુઓ, મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, ચાટ મસાલો, આ બધું બોલી બોલીને આયલ કર્યા દુકાન જેવું જે કીધું ને કે હંમેશા કોઈ વસ્તુ પ્રેક્ટિસ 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 થી આપે. દિવસમાં કેટલી બધી વખત આ બધું સમજાવતા હોય, આ બધી વસ્તુ જોવાની જરૂર નહીં પડે. એક દિવસ ઘરે નથી વાપરતા, હરેક વસ્તુ આપણા ઘરે સવારે ઉઠીને જોઈએ છે કે નથી જોતી છે, તો આ બધી વસ્તુઓ સર લાવીએ છે ક્યાંથી? બજારમાંથી લાવે છે, નથી લાવતા ક્યાં? તો કરિયાણાની દુકાન, પ્રોવિઝન સ્ટોર, મોલ, યા તો ઓનલાઈન કોઈ ના કોઈ માધ્યમથી આ બધી વસ્તુઓ તો આપણા સુધી આજે બી આવે તો છે જ. આપણા ઘરમાંથી આ બધી વસ્તુઓ પાછળ પૈસો તો જાય તો છે જ. એ પૈસો એ બધી વસ્તુ અહીંયાથી ખરીદવાની છે. અને એનાથી આગળ સર હું તમને વાત કરું કે આપણી પાસે એનાથી આગળ બીજી કેવી કેવી પ્રોડક્ટ છે. ચાહે જબરદસ્ત પ્રોડક્ટ છે, 95 છે, એકદમ શોર્ટ એન્ડ સ્વીટ, કે નાનાથી મોટા કોઈ બી પ્રકારના રોગ છે તેમાં કુદરતી કેન્સર, લકવો, અરસ, મસા, પછી ભવેન્દર જેવી તકલીફો કે રિઝલ્ટ આપે એવી વસ્તુ છે. ડાયાબિટીસ માટેનું આજે વન ઓફ ધ બેસ્ટ સોલ્યુશન ઇન્ડિયાનું આપણી પાસે છે, જે એના મૂળ ઉપર કામ કરે છે. એ જ રીતના કવચપ્રા, જે ઓલ સીઝન ફોર્મ્યુલા છે, અને પ્રોટીન પાવડર, વન ઓફ ધ ઇન્ડિયાનો બેસ્ટ ઓફ બેસ્ટ પ્રોટીન પાવડર આપણી પાસે છે. અને એનાથી આગળ હું વાત કરીશ કે જે મેં વાત કરી કે બેસ્ટ હેલ્થકેર બ્રાન્ડનો એવોર્ડ જે બ્રાન્ડને મળેલો છે એલિમેન્ટ વેલનેસ, તો એની ઘણી બધી નાની મોટી પ્રોડક્ટ જે આપણા ઘરમાં ઓલરેડી આપણે વાપરીએ છીએ અને જેની જરૂરિયાત છે એવી છે. સર્દી ઉધરસ માટેની કંપની છે, ખીલ ખરેલું દાદર માટેની, ગડકરી માટે, લીવર માટેની, લીવર કે જે વુમેન કંપની અને લેડીઝો માટેની, ગાયનેક પ્રોબ્લેમ માટેની સોલ્યુશન છે, પથરી માટેની યુરિક પ્લસ છે, હિમોગ્લોબિન માટેની આ છે, ફલાણું ઢીકણું, બધી પ્રોડક્ટો વિશે જે આપણે રોજ સાંભળીએ છીએ. એક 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 શબ્દ કહી શકાય કે ના કહી શકાય? ડિટેલમાં જવાની જરૂર નથી ને. તો એક એક પ્રોડક્ટ ઉપર ડિટેલમાં વાત કર, પણ જે બી વાત કરો ને, કાં તો એવી રીતના વાત કરો કે એક લાઈનમાં બધું પતી જતું હોય.
फॉर एग्जाम्पल कफनील ने बात करो तो सर एक एवी प्रोडक्ट है जो सुका ने बिना बनने का बनने का टाइप ना का ऊपर काम करती हो भी अल्कोहल फ्री शुगर फ्री प्रोडक्ट है पती क्यों एक लेडी में बद्दू क्या वाले हो बद्दू यूएसपी आ गई तो का तो एवी रीतना प्रोडक्ट की स्क्रिप्ट तैयार कर दो एवी प्रोडक्ट है सर के जितनी जड़ती पैरासिटामोल ताव का जितनी जड़ती ताव का एवी अपनी पास बिलो 27 है शॉर्ट एंड स्वीट बद्दू आवे एक लेडी में एवी रीतना આ બધી પ્રોડક્ટ એક્સપ્લેન કરો ગેસ એસિડિટી કે બજેટ માટે નો વન ઓફ ધ બેસ્ટ સોલ્યુશન છે આપણી પાસે ઇમ્યુનો 3 અને હાર્ટ માટે નો સોલ્યુશન છે એવી રીતના અલગ અલગ આવી રીતના નેક્સિયમ કે કેલ્શિયમ ની કમી માટે કરીને જે આયુષ માટે જે શ્વાસ માટે નું છે થાઇરોઇડ માટે નું છે એલર્જી માટે નું છે અને સાયક્લો વગેરે જે લેડીઝો માં પ્રેગ્નન્સી ના રહેતી હોય એના માટે નું સોલ્યુશન છે હર એક પ્રોડક્ટ ઉપર એક એક લેડી એક એક લેડી શોર્ટ એન્ડ સ્વીટ તો આટલું પ્રોડક્ટ નું ઇન્ફોર્મેશન બહુ ડિટેલિંગ માં જવાનું નહીં અને કોઈ વ્યક્તિ સામે સવાલ પૂછે પ્રોડક્ટ ની જ્યારે ઘણી બધી વખત થાય એવું કે વન ટુ વન ચાલુ કોઈ એના કામ નહીં જ્યારે કોઈ વ્યક્તિને કઈ તકલીફ હોય એના કામ નું સોલ્યુશન જ્યારે લઈને દેખાય ત્યારે મારા સવાલ પૂછા ચાલુ કરે છે આનું શું સોલ્યુશન છે તો એને એક જ વસ્તુ કરું સર હું તમને લાસ્ટ માં આપણે વાત કરું આગળ અત્યારે આપણે આખો પ્રેઝન્ટેશન જોઈ લઈએ પછી લાસ્ટ માં સર એ તમે જે વાત કરી એ પોઈન્ટ ઉપર આપણે વાત કરીએ આના માટેનો આપણી પાસે સર બહુ વન ઓફ ધ બેસ્ટ સોલ્યુશન છે અને એના વિશે લાસ્ટ માં હું સર તમને વાત કરું પહેલા આપણે આખો પ્રેઝન્ટેશન પૂરું કરી દઈએ કરી દેગા આટલી વાત એટલે વચ્ચે ક્યાં આપણી લિંક બી ન તૂટવી જોઈએ સવાલ પૂછે એક જ વસ્તુ સર પહેલા પૂરું કરી લઈએ પછી આપણે તમામ સવાલ લેવા આપણે 100% એનું આપણી પાસે બસ બહુ બેસ્ટ સોલ્યુશન છે પહેલા આપણી લિંક ના તૂટવી જોઈએ આપણે ચાલુ કર્યું તો પૂરું કરવાનું ક્લિયર અને એના પછી એગ્રીકલ્ચર નું તો આજે 10 કરતો 10 જેટલી પ્રોડક્ટ એગ્રીકલ્ચર ની આજે આપણી પાસે છે જે વ્યક્તિને ઓર્ગેનિક ખેતીવાડી તરફ ઉત્પાદન ઓછું કર્યા સિવાય લઈ જાય એવો એક રસ્તો છે શોર્ટ એન્ડ સ્વીટ ફિનિશ અને હવે વાત કરીએ કે મેઈન સર હવે વાત કરીએ કે આ વ્યવસાયમાં બધી વસ્તુ સારું કે આવનારા સમયમાં આપણે 90% થી 10% માં જવાનો ચાન્સ એક સિસ્ટમ બનાવી શકાય એના માટે છે પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હવે આ વ્યવસાયને શરૂ કેવી રીતે કરવો પણ એના માટે હું સર તમને થોડા સવાલ પૂછીશ કે સર મને એક જવાબ આપો કે આજે આપણે માર્કેટમાં કોઈ ભી નાનો મોટો ધંધો ચાલુ કરવો છે તો મિનિમમ કેટલા લાખ રૂપિયાની જરૂર પડે ઠીક છે ફોર એક્ઝામ્પલ સર મને તમે એમ કોઈ કે કરિયાણાની દુકાન આપણે ચાલુ કરવી છે અને જે એરિયામાં બેઠા હોય જે ગામમાં બેઠા હોય એ જ ગામનું ઉદાહરણ એ જ ગામનું નામ બોલવાનું ફોર એક્ઝામ્પલ નરોડા એરિયામાં બેઠા છો અમદાવાદમાં તો એક જ પૂછો કે સર મારે નરોડામાં એક કરિયાણાની દુકાન ચાલુ કરવી હોય તો મિનિમમ સર કેટલા લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ કેટલા લાખ રૂપિયા લગાવવા પડે તો સામે વાળો વ્યક્તિ કહે છે 5 લાખ 10 લાખ એની યથાશક્તિ પ્રમાણે માણસ બોલે અને જે બોલે એ પકડી લેવાનું પછી એમાં આર્ગ્યુમેન્ટ મને ઉતરતા અરે ઓતો જ જાય 5 લાખ રૂપિયાનો શું આવે કશું ના આવે 15 20 લાખ જોઈએ અને જે બોલ્યું પકડી લો આપણે કરિયાણા ની દુકાન કરવા આયા નથી તો જે આપણો દીકરો પકડી લો અને પછી એને કહો સર આજે 5 લાખ રૂપિયા લગાવે પછી ભી આપણે કરિયાણા ની દુકાન ચાલુ કરે તેની અંદર આપણે 8 થી 10 કલાકનો સમય આપવો પડે કે નહીં અને મને સર તમે કહો કે અત્યારે આપણા એરિયામાં 8 10 લાખ રૂપિયા લગાવીને જે લોકો એ કરિયાણાની દુકાન ચાલુ કરે છે તો એ લોકોની આજે મિનિમમ અંદાજિત આપણે આવક જોવા જઈએ તો કેટલી હશે બોલ કદાચ બહુ જોર મારીએ તો સર કહી શકાય કે 15 20000 કે તો 25 થી 30000 રૂપિયા કોઈ ભી અંદાજો એવરેજ મારી લેવાની 5 10 લાખ રૂપિયાનો ધંધો ચાલુ કર્યો તો અંદાજે કેટલી ઇન્કમ હોય આશરો તો આવી જાય કે ના આવી જાય તો થોડો એવી રીતના અંદાજેથી વાત કરો અને સર બીજી વસ્તુ કે એની અંદર એક વસ્તુ છે કે જે જ્યાં સુધી આપણે સેટઅપ ખુલ્લું છે ત્યાં સુધી આપણે કામ ચાલુ છે ત્યાં સુધી આવક આવશે કે નહીં યસ ઓર નો તો યાર એની સામે અહીંયા જો હું વાત કરું કે સર એ જ કામ એ જ ટર્નઓવર અને એ જ 90% માંથી 10% માં જવાનો રસ્તો આપણને મળે ને સર તો કોઈ કહીશ કે ખાલી માત્ર 10000 રૂપિયાની જીવન જરૂરિયાતની જે વસ્તુ છે એની ખાલી ખરીદી કરીને આપણે વ્યવસાયની શરૂઆત કરી શકીએ છીએ અને જેટલી મેં પ્રોડક્ટ્સ સર તમને આગળ બતાવી તે હરેક પ્રોડક્ટ આપણે આપણા ઘરમાં તો એમ બી વાપરીએ છીએ તો આ પૈસો બધા અહીંયાથી વસ્તુની ખરીદી નહીં કરીએ તો આ પૈસો આમ બી બજારમાં કરિયાણાની દુકાન કે તો મોલમાં કે તો ઓનલાઈન કોઈ ને કોઈ માધ્યમમાં આ પૈસો તો જવાનો છે પણ હવે એકવાર ખરીદીની આદત બદલવાથી જો સર 90% માંથી 10% માં જવાનો ચાન્સ મળતો હોય અને જે સર આપણે આગળ વાત કરી કે એક સારી લાઇફસ્ટાઇલ જેની નીડ હોટ બટન પ્રેસ કરો કે સર એક આપણાને સારી લાઇફસ્ટાઇલ સારું ઘર ગાડી ફોરેન ટૂર જો મળી શકતી હોય તો સર એના માટે આ રકમની કિંમત કઈ લાગી શકાય અને એનાથી આગળ વાત કરું કે આજે ઇમ્પોર્ટન્ટ એ નથી 10000 એવું બતાવવાનું કે 10000 કંઈ જ નહીં એકદમ મામૂલી નાનું તો પછી એવું નહીં બધા હો સર 10000 રૂપિયા જોઈએ આ ચાલુ કરવાનું આપણે જ અમુક વાર કેટલું મોટી બતાવી દીધી કે પેલા એમ થાય પહાડ ચડવા જઈએ એકદમ નાનું બતાવવાનું 10000
પેલા ને એમ થઈ જજો કે આ તો હમણાં આપી દઉં, ફીલ એવું કરાવવું પડે. તો 10,000 ની સામે સર ઇમ્પોર્ટન્ટ 10,000 નથી, ઇમ્પોર્ટન્ટ એ છે કે ખરીદી કરવાથી જો એક સારું ઘર, સારી ગાડી, ફોરેન ટૂર, હવે બટન હાથમાં આવી ગયું છે દવાઈ દવાઈ કરવાનું, જો એ કરવાથી જો મળી શકતું હોય. અને કેવી રીતે મળે સર? કે 10,000 ની સામે આજે અહીંયા આગળ 6 પ્રકારની આવક છે અહીંયા મળવા પાછળ. ડિટેલમાં બહુ જવાનું નહીં, આવકના નામને આ જુદી નહીં વાંચે કોટડીની કોઈ જગ્યાએ કોઈ વસ્તુ બોલના. 6 પ્રકારની આવક છે, એમાં હું તમને ખાલી એક આવક બતાવું. અને બહુ બ્યુટીફુલ આવક એટલા માટે કે આ આવક મળવા પાત્ર ક્યારે છે? દર અઠવાડિયે. ઇન્ડિયામાં જે કોઈ પેમેન્ટ સિસ્ટમ એવી નથી શકે છે દર અઠવાડિયે કરેલા કામનું વળતર મળતું હોય. સૌથી ફાસ્ટ અત્યારે બધી ડેરી કરતા હતા 10 દિવસે આપે, જરા તો અઠવાડિયે પેમેન્ટ મળે કરેલા કામનું વળતર તો મજા ના આવે સર. અને એના પછી પ્લાન જે રીતે સમજાવીએ છે એ રીતે ડિટેલમાં જવાની જરૂર નથી ને, કે જે રીતે રેગ્યુલર આપણે પ્લાન સમજાવીએ છીએ કે શરૂઆત કર્યા પછી બે બ્રાન્ચ હોય અને એની અંદર આપણે માની લો કે 8-10 લોકોને બતાવીએ પ્લાન સાપ્યો, જે રીતના જે તમારી ભાષામાં જે તમે એક્સપ્લેન કરો છો એ જ રીતના પ્લાનને એક્સપ્લેન કરો કે અમારા જે લોકોને આપણે ચાન્સ આપી શકાય છે. અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે અહીંયા આગળ વ્યક્તિ ઇમ્પોર્ટન્ટ નથી, અહીંયા આગળ એક જ વસ્તુ છે કે ટર્ન ઓવર કેટલું થાય છે એના ઉપર કંપની પેમેન્ટ આપે છે. હું કાયમ મારા વર્તુળમાં હું એવી રીતના વાત કરું છું કે ટર્ન ઓવર કરવાના બે રસ્તા છે. કંપનીનો પ્લાન ટર્ન ઓવર ઉપર છે, ટર્ન ઓવર કરવાના બે રસ્તા છે. કાં તો એ દુકાનદાર છે જે રિટેલર છે તો એ બી શું કરે છે, બારે દુકાનમાં ટર્ન ઓવર કરીને જ પૈસો કમાય છે કે નથી કમાતો? તો એક રીતે એ બી છે કે જાતે આપણે વસ્તુ લઈ, વસ્તુ વેચી, ટર્ન ઓવર કરી અને આ ઇન્કમ લઈ શકાય છે. રિટેલ પ્રોફિટ એ ઇન્કમ માની અંદરથી લઈ શકાય છે ટર્ન ઓવર કરીને. યા તો હવે પછી ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીનો સૌથી સારો પોઈન્ટ હોય તો એક જ વસ્તુ છે કે અહીંયા આગળ આપણાને 6 બ્રાન્ડની ફ્રેન્ચાઇઝી તો મળી પણ એનાથી આગળ આપણાને 6 બ્રાન્ડની ફ્રેન્ચાઇઝી આગળ આપવાનો રાઈટ પણ આપણાને મળી જાય છે સર. હું કહું કે આપણી એક ફ્રેન્ચાઇઝી એની જગ્યાએ 10 ફ્રેન્ચાઇઝીઓ ચાલુ કરી દીધી હોય અને 10 ફ્રેન્ચાઇઝીઓમાં જેટલું ટર્ન ઓવર થાય એનામાંથી આપણાને હિસ્સો મળતો હોય તો ફ્રેન્ચાઇઝીનું ડિસ્ટ્રીબ્યુશન કરી શકાય કે ના કરી શકાય? એક દુકાન હોય એની જગ્યાએ 10 દુકાન હોય તો આવક વધે કે ઘટે સર? તો આપણું કામ છે ફ્રેન્ચાઇઝી વિશે જાણકારી આપી, આપણું કામ છે આ પ્રોજેક્ટને જઈને બતાવો. તો સિમ્પલ અનુકૂળ આવશે તો ભેગા થઈને આગળ વધીશું, નહીં તો શું ફરક પડે? જે સંબંધ છે તો રહેવાનો છે. એટલે પાવર ઓફ એક રિજેક્શન બી અહીંયા આગળ આપણે થોડું આપી દીધું કે તમે અમારું કામ હતું તમને બતાવવાનું, નહીં કર્યું તો શું ફરક પડશે? એક પાવર ઓફ રિજેક્શન બી અહીંયા યુઝ કર્યું અને આવી રીતના વાત કરું તો અહીંયા આગળ ઇમ્પોર્ટન્ટ છે કે એક ફ્રેન્ચાઇઝી છે ને ટર્ન ઓવર કરો કે 3 થઈને કરો કે 10 થઈને, ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ટર્ન ઓવર કેટલું થાય એના ઉપર આપણી ઇન્કમ છે અને ગયા વીકનું કરેલું ટર્ન ઓવર કેરી ફોરવર્ડ મળે છે. તો આવી રીતના જે પ્રમાણે ટર્નઓવર થતું જાય પ્રમાણે ઇન્કમ આવે છે. અને આગળ આવી રીતના ટર્નઓવર થાય એક મિનિમમ આ ઇન્કમ ની એક લિમિટ છે કે અઠવાડિયે 2,10,000 અહીંયા લિમિટ છે. મતલબ કે મહિને 8,40,000 રૂપિયા તમે મને સરકો કે આવનારા સમયમાં અહીંયા મહેનત કરવાથી 5 વર્ષ પછી બીજો આ ઇન્કમ આપણને મળતી હોય તો કયા એવા સપના છે, કયા એવી જરૂરિયાત છે જે આપણે પૂરી ના થાય? હું કહીશ કે આજે 5 વર્ષથી કેવી સિસ્ટમ બનાવવા માટે આપણે મહેનત કરીએ સાથે મળીને અને જે સિસ્ટમ બન્યા પછી સિસ્ટમ આપણા માટે કામ કરતી હોય અને ઇન્કમ સુધી પહોંચવાનો ચાન્સ મળતો હોય તો સર એ ઇન્કમ ને લેવા માટે એક સિસ્ટમ બનાવવા માટે આજે આપણે શરૂઆત કરવી જોઈએ કે નહીં સર? સવાલ. અને એના પછી હવે પાઠ આવ્યો ઇમોશનલ, કે ઇમ્પોર્ટન્ટ વસ્તુ ગણતરીઓ પાઠ કહું એમ. અને ગણતરીઓમાં બી એટલું બધું ડિટેલ મળી જાય કારણ કે પહેલી વખતમાં માણસને કોઈ વ્યક્તિને ગણતરી એટલી બધી ખબર પડતી નથી. એની જગ્યાએ જ્યારે આપણે બી હતા ત્યારે પહેલી વખત પ્લાન જોયો તો 100-100% બધું ખબર નતું પડ્યું. ખાલી એટલું એવું જોઈએ, એવું થવું જોઈએ આ કામ કરીશું તો પૈસા આવે એટલું એને કરી જવું જોઈએ. અને એના પછી ઇમોશનલ પાર્ટ હવે અહીંયા, અને ઇમોશનલ ટચિંગ અહીંયા કેમ આપવું જરૂરી છે કે આપણે ક્લોઝિંગ તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. ઇમોશનલ ટચિંગ એટલા માટે આપવું જોઈએ કે હંમેશા ગઈકાલે સરે બતાવ્યું કે અંકિતભાઈની ભાષામાં કે બે મગજ હોય, તો એક છે કોન્શિયસ અને બીજું છે સબકોન્શિયસ. અનકોન્શિયસ ના કહેતા, સબકોન્શિયસ. તો કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ કહેશે કે કોઈ ભી માઇન્ડ, માણસનું કયું માઇન્ડ, કોઈ ભી ડિસિઝન લેવો હોય કયું માઇન્ડ લેતું હોય? કોન્શિયસ લે કે સબકોન્શિયસ માઇન્ડ? કોઈ ડિસિઝન કોઈ વ્યક્તિ નું સેલ્ફ સબકોન્શિયસ. કોન્શિયસ શું
બેમાંથી એક તમારે પસંદ કરો, તમે કયું કરો? કોણ છે જો કોઈ ભી વ્યક્તિને ઓપ્શન આપો ને મને ઓપ્શન તો પકડે, થોડું ઇન્સિસ્ટ કરો તો કમ્પલસરી પકડે. કેટલા લોકો કે છે કોન્શિયસ માઇન્ડ કમ્પ્લીટ હાર્ડ વર્ક કરો કમાન્ડો જેવો કામ કરતા? કેટલા લોકો કે છે કે સબ કોન્શિયસ? બાકીના બધા જે લેવો લેવાના ઉપર પડે. તો ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે કોઈ ભી વસ્તુનું ડિસિઝન છે ને માણસનું સબકોન્શિયસ માઇન્ડ લે. કોન્શિયસ માઇન્ડ ની અંદર હંમેશા, ગઈકાલે સરે બતાવ્યું કે લોજિક, કોન્શિયસ માઇન્ડ શું સમજે? લોજિક સમજે, ડેટા એની અંદર સ્ટોર થઈ શકે, ડેટા નું એનાલિસિસ કરી શકે સાચું ખોટું, પણ કોઈ ભી વસ્તુનો નિર્ણય સબકોન્શિયસ માઇન્ડ લે. અને સબકોન્શિયસ માઇન્ડ કઈ ભાષા સમજે? ઇમોશન, ફીલિંગ. તો હવે માણસ તો એટલું ખબર છે કે આપણાને કે માણસ નું ડિસિઝન સબકોન્શિયસ માઇન્ડ લેવાનું છે, તો હવે એને કઈ ભાષા, જે ભાષા સમજતું એ ભાષા આપણે જવું પડે કે ના જવું પડે? ઇમોશન, ફીલિંગ. અહીંયા આગળ આપણે ઇમોશન ફીલિંગ નો ટચ આ આ સાઈડ ઉપર આપી શકાય કે ના આપી શકાય? કઈ રીતે? તો સર ઇમ્પોર્ટન્ટ વાત હવે કરીએ કે આપણે આ કામ કરવાનો નિર્ણય આજે કેમ લેવો જોઈએ? સર આપણા માટે નહીં, આપણા ફેમિલી માટે લેવો જોઈએ. અને કેમ ફેમિલી માટે? કારણ કે આજે હું ને તમે બારે જે ભી કઈ કામકાજ કરીએ છીએ, ચાહે નોકરી છે, ધંધો છે, ખેતી વાળી છે, કોઈ ભી કામકાજ આપણે કરીએ છીએ, જે વ્યક્તિનું જે કામ કરતો હોય એના રિલેટેડ કહેવાનું. સર આપણે બારે ભી નોકરી કરીએ છીએ તો કરીએ છીએ કોના માટે? સર સર આપણે બિઝનેસ કરીએ છીએ તો કરીએ છીએ કોના માટે? એક ફેમિલી ને સારી લાઈફ સ્ટાઈલ, સારી જિંદગી, બાળકોનું સારું ભવિષ્ય બને એના માટે તો આજે હું ને તમે રાત દિવસ મથીએ છીએ કે નથી મથતા સર? પણ એક સેકન્ડ માટે સર વિચારીને જોઈ લો કે આજે આ ઇન્કમ જે છે એ 100% એક્ટિવ આવક છે. મતલબ કે જ્યાં સુધી આપણે છીએ ત્યાં સુધી. કદાચ એક સેકન્ડ માટે વિચારી લો કે સર આપણે ડાયરેક્ટ મારી ના નાખતા, કે કદાચ આપણે એક સમય માટે કામકાજ પર નથી જઈ શકતા, તો એ ઇન્કમ સર આપણને મળશે કરી? આપણે LIC ની પોલિસી નહીં મળી. તો સર એક સેકન્ડ માટે વિચારીને જોઈ લો, કદાચ આપણે કામકાજ પર નથી જઈ શકતા, તો શું સર એ ઇન્કમ આપણને મળશે ખરી? મતલબ કે જે આપણે કામકાજ કરી રહ્યા છીએ એ એક્ટિવ આવક છે. જ્યાં સુધી આપણી હાજરી છે, હયાતી છે, ત્યાં સુધી આપણને ઇન્કમ મળશે. જે દિવસથી આપણે નથી હાજરી આપી શકતા, યા તો આપણી હયાતી નથી રહેતી, તો બીજા દિવસથી ગમે એટલા વર્ષનો સર આપણો એક્સપિરિયન્સ રહે, ગમે એટલી આપણી સેલેરી રહે, ગમે એટલો આપણી ઇન્કમ રહે, બીજા દિવસથી આપણી ફેમિલી માટે ઝીરો થઈ જશે. સાચી વાત કે ખોટી વાત? સર સવાલ. અને આ કામ આપણે કેમ કરવું જોઈએ સર? કે અહીંયા આગળ એક સિસ્ટમ એટલા માટે બનાવવી જોઈએ કે આપણે હું ને તમે એક વાર સિસ્ટમ બનાવવા માટે, અને પછી હું કહીશ કે આવનારા 5 વર્ષમાં આપણે ભેગા થઈને કેવી સિસ્ટમ બનાવીએ છીએ, પછી સર આપણી હાજરી હોય કે ના હોય, આપણી હયાતી હોય કે ના હોય, આપણા ફેમિલી ને જો લાઈફ ટાઈમ એક ઇન્કમ મળી શકતી હોય, જે સર આપણું વાત કરી કે સારી લાઈફ સ્ટાઈલ, સારું ઘર, ગાડી, હોટ બટન આપી શકતા હોય, તો સર એક ડિસિઝન ફેમિલી ના માટે ભી આજે આપણે લેવું જોઈએ કે નહીં સર? કેમ? અહીંયા આગળ નોમિનેશન ફેસિલિટી છે કે અહીંયા કામ કરેલું કામ આપણે વારસામાં આપી જઈ શકીએ છીએ. આજે કદાચ હવે મરવું હોય તો જાતે મરવાનું, સામે વાળા ના મારતા, કાલે કદાચ આ કામ કરતા કરતા હું નથી રહેતો, તો આ બીજા દિવસથી જલ્દી ઇન્કમ મારા વારસદારમાં મારા ફેમિલીના નામે આવવાની ચાલુ થશે, એને જિંદગીમાં ઝીરો થી આવીને મતવાની જરૂર નથી. કારણ કે મેં આજે જે ગોટું લગાવ્યું છે અને આવનારા 3-3 વર્ષમાં મેં જે આંબો લગાવ્યો, આજે આંબો ઉતરી ગયો છે મારા માટે, તો એના થકી મારી હાજરી હશે કે નહીં હોય, મારી હયાતી હશે કે નહીં હોય, મારું ફેમિલી આજે જીવતે જે સિક્યોર છે, તો સર આપણા ફેમિલીની રિસ્પોન્સિબિલિટી કોની સર? આપણી છે કે નહીં? યસ ઓર નો? ઇમોશનલ ટચ આપી, થોડો હોટ બટન દબાઈ અને આ પોઈન્ટ ઉપર વાત કરો, અને એના પછી એને વાત કરો કે સર હવે ઇન્ડસ્ટ્રીનું ફ્યુચર શું, એના વિશે હું વાત કરું. તો સર અહીંયા આગળ ફિક્કી અને KPMG ગવર્નમેન્ટની સંસ્થાઓ છે, એનો એક સર્વે છે કે આ ઇન્ડસ્ટ્રી 2025 સુધીમાં 64,000 કરોડનું ટર્નઓવર કરશે. તો સર મેં તમને આગળ વાત કરી કે 60% પૈસો મારા તમારા જેવા લોકો વચ્ચે પાછો વેચાશે, તો કેટલા બધા લોકોના ઘરે સુખા કર્યા છે, કેટલા બધા લોકોના સપના પૂરા થશે, કેટલા બધા લોકો 90%માં જે છે આજે જે કોમન મેન એ આવનારા સમયમાં 10%માં જઈ શકશે. અને આજે જો સર આપણને બી 60%માં ભાગીદારી કરવાનો મોકો મળતો હોય, તો સર આપણે બી સપનાની ઘર, સપનાની ગાડી, સારી લાઈફસ્ટાઈલ, ફોરેન ટૂર ના મળી શકે સર? દબાવ. અને આ જ ઇન્ડસ્ટ્રી થકી 2025 સુધીમાં 1,80,00,000 લોકો સુધી કઈક નાની મોટી રોજગારી, કઈક લોકોને એમ્પ્લોયમેન્ટ આપવાનો ધંધો મળશે, એક એમ્પ્લોયમેન્ટ લોકો સુધી પહોંચે. તો સર આજે એક આપણે એવું કામકાજ કરવા જઈ રહ્યા છીએ જેના આપણા થકી આવનારા સમયમાં કેટલા લોકો સુધી રોજગારીની તકો પહોંચવાની છે સર? તો એક નેશન ને બિલ્ડ કરવા માટે કઈક આવું કામ કરવું જોઈએ કે નહીં સર? કે જેના આપણા થકી ચલો ભલે
ધંધો વેલસેટ છે પણ આપણા કારણે જો ચાર લોકોની આવનારા સમયમાં જિંદગી બનતી હોય તો સર એ લોકોને ભી એક ચાન્સ આપી શકાય કે ના આપી શકાય ઇમોશનલ ટચ કહી શકાય અને સર એક ભૂખની વાત કરું અને એક એવા વ્યક્તિ પોલ ડેન બિલ્ઝર કે જે અમેરિકાના રાષ્ટ્રપતિના આર્થિક સલાહકાર પણ રહી ચૂકેલા છે 10 કરતા વધારે બુકો એમની આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર બેસ્ટ સેલર છે અને એમને જ્યારે એક સવાલ પૂછવામાં આવ્યો કે 2020 પછી જો આ આવનાર સમયમાં કરોડોપતિની સંખ્યા વધીને આ બધી આટલી બધી સંખ્યા થઈ જશે તો એ બધા કરોડોપતિ આવશે કે નહીં તો પોલ ડેન બિલ્ઝર સાહેબનો જવાબ હતો કે જ્યારે 2020 પછી આવનાર કરોડોપતિ જો કોઈ સૌથી વધારે કોઈ ઇન્ડસ્ટ્રીમાંથી આવશે તો એક જ ઇન્ડસ્ટ્રી છે ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી સર તો આવી રીતના એક ફ્યુચર બતાવો અને એના પછી હવે એક ગણતરી બતાવવાની છે ગણતરી બતાવવા માટે કરવાનું શું કે સર હવે હું તમને થોડું રિયલિસ્ટિક કેલ્ક્યુલેશન કરું વાત કરું કે આવનારા સમયમાં મારા અને તમારા સપના કઈ રીતે આ ઇન્ડસ્ટ્રીમાંથી પૂરા થઈ શકે અને હવે સર હું તમને બતાવું એક સારી વાત હવે હું કરીશ તમને કે સર તમને મેં આગળ આ પોઈન્ટ બતાવતા કે આમાંથી જો આપણા માટે કયું ઇમ્પોર્ટન્ટ છે અને તમે એક પસંદ કર્યું તો સર એ કઈ રીતે મળી શકશે અને એનાથી આગળ હું તમને એક સારી વાત કરું અને સારી ખુશખબરી એક જ વસ્તુ છે કે સર તમે ભલે એક વસ્તુને પસંદ કર્યું અને કામ આપણે એક માટે કર્યું તો બાકીના 11 ઓટોમેટિક એની જોડે ફ્રી મળવાના છે સર તો એક કામ કરવા પાછળ ભાગવાથી બાકીના 11 બી જોડે મળી શકતા હોય સર તો એને હવે કઈ રીતે આપણી લાઈફમાં શક્ય બને વિથ કેલ્ક્યુલેશન હું તમને પરફેક્ટ આજે બતાવું છું કે આવનારા સમયમાં કઈ રીતે એવી સિસ્ટમ બની શકે કે જે મારા તમારા માટે કામ કરતી હોય છે તો હું વાત કરું કે હવે તક કે મેં વાત કરી કે 90% લોકોના જે સપના પૂરા નથી થતા તો આજે 90% લોકો જે કોમન માણસો આજે કામ શું કરે છે તો આ ત્રણ જ કામની અંદર લાગેલા છે કે નહીં કાં તો ક્યાંક નાની મોટી જગ્યાએ નોકરી છે યા તો કોઈ નાનો મોટો ધંધો છે અને કાં તો ખેતીવાડી છે હવે સર હું તમને એક સવાલ પૂછું કે આપણે માની લો કે નોકરી છે અને નોકરીમાં કદાચ આપણે એક સારો એવો પગાર લેવો છે મહિને લાખ 1.5 લાખ 2.5 લાખ રૂપિયા સુધીના પગારમાં પહોંચવું છે તો સૌથી પહેલા જરૂરિયાત છે એની પડશે ડિગ્રી જોઈએ કે ના જોઈએ સર અને હું કહીશ કે જો આજે આપણા માટે આપણી પાસે એવી કોઈ ડિગ્રી નથી આઈઆઈએમ આઈઆઈટી માંથી પાસ આઉટ ડિગ્રી નથી તો સર આપણા માટે કે આ રસ્તો આજે બનશે કે નહીં યસ ઓર નો અને એના પછી વાત કરો કે સર આજે ધંધો છે આજે ધંધો છે જેમાં મહિને લાખો રૂપિયા કમાવાની આવક એવી હોય તો સૌથી પહેલા કરોડો રૂપિયાનું મૂડી રોકાણ એની અંદર કરવું પડે કે ના કરવું પડે અને જો સર આજે આપણી પાસે કરોડો રૂપિયા નથી અને કરોડો રૂપિયા સિવાય અનુભવ અને જોખમ લેવાની તૈયારી નથી તો સર આપણા માટે આ રસ્તો ભી આજે બનશે અને એના પછી વાત કરું કે ખેતીવાડી છે ખેતીવાડીમાંથી મહિને લાખો રૂપિયા કમાવે તો પહેલા 50-100 વીઘા જમીન હોવી જોઈએ કે ના હોવી જોઈએ અને હું કહીશ કે જો આજે 50-100 વીઘા જમીન નથી આપણી પાસે તો આપણા માટે આ રસ્તો ભી બનશે તો સર હું કહું કે એક સામાન્ય માણસ એક 90% આવતા કોમન માણસ માટે આગળ વધવા માટે શું જોઈએ સર રસ્તો કયો આજે તો કહીશ કે આજે 90% માણસને આગળ 10% જવા માટેનો આજના ટાઈમમાં સૌથી સારો અને પ્રૂવેબલ રસ્તો હોય તો એક જ રસ્તો સર ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી હું વિથ કેલ્ક્યુલેશન સર તમને વાત કરું કે મેં તમને વાત કરી હતી કે આપણે આપણું કામ છે 20-25 લોકોને આપણે આ ધંધો વિશે બતાવો આપણું કામ છે ખાલી મળાવવાનું તો તમે સર મને કેટલા લોકોને મળાઈ શકો આવનારા તમે 25-30 લોકોને આપણે મળાઈ શકાય કે ના મળાઈ શકાય તો 25-30 લોકોને જ્યારે મળાવો ત્યારે આજે હું તમને એક રેશિયો કહી દઉં અને અહીંયા આગળ બી રેશિયો કહું કે સર આજની તારીખમાં 10 લોકોને જ્યારે આ ધંધા વિશે વાત કરવામાં આવે છે ત્યારે એમાંથી 8 લોકો આજે આ વ્યવસાયને ઓન ધ સ્પોટ ચાલુ કરતા હોય છે હવે ક્લોઝિંગ તરફ આગળ વધી રહ્યા છે તો સર આજે હું તમને એક કેલ્ક્યુલેશન બતાવું કે સર આપણું કામ જે આવનારા 5 વર્ષમાં ક્યાં પહોંચી શકાય અને હવે હું વાત કરું કે આપણે આજી 6 મહિનામાં વાત કરીએ તો 20-25 લોકોને આપણે આ ધંધો બતાવી શકાય કે ના બતાવી શકાય શું કહે છે 6 મહિના સર 6 મહિનાનો સમય ઘણો મોટો સમય છે અને આપણે આજનો ટાઈમ વાત કરી કે 10 લોકોને જ્યારે આ ધંધો બતાવવા માટે ત્યારે આજે 8 લોકો યસ માં ડિસિઝન લેતા હોય અને કામની શરૂઆત કરતા હોય કારણ કે અહીં ગુમાવવા માટે કંઈ છે નહીં તો આજે લોકો 10 માંથી 8 લોકો કામ કરતા હોય તો આજે હું કહું કે 20 લોકોને બી જયારે ધંધો બતાવવા ત્યારે કેટલા લોકો 16 લોકો 15-16 લોકો આ વ્યવસાયની શરૂઆત કરે કે ના કરે પણ આજે છોડ દો કે આપણે 15-16 લોકો આપણે કઈ ખાલી 10 લોકો બી શરૂઆત કરી 25-30 લોકોને બતાવવામાં આવે તો હું કહું કે 5 લોકોને આપણે ખાલી બ્રાન્ચ 1 માં આપણે મૂકો રાખ્યા અને 5 લોકોને અહીંયા રાખ્યા તો હવે એ 5-5 લોકો પાસે બી લિસ્ટ 25-30 લોકોનું લિસ્ટ હોય કે ના હોય તો એ લોકો બી અહીંયા આગળ લોકોને બતાવવાનું ચાલુ કરે એક વ્યક્તિ 25-25 લોકોને બતાવવાનું ચાલુ કરે તો આજે એ ધંધો કેટલા લોકો સુધી પહોંચી શકે 125 લોકો સુધી આવે તો એનામાંથી આજે આપણે વધારે નહીં અને ખાલી એક
નાને આપણું સમગ્ર માટેનું કેલ્ક્યુલેશન લઈએ કે પાંચ લોકો છે તે પાંચ લોકો થઈને આવનારા સમયનામાં ખાલી બે બે લોકોને ભી ચાન્સ આપે તો એના પછીના સમયનામાં 10-10 લોકો આપણી સાથે કામ કરવા વાળા હોય કે ના હોય મતલબ કે મેન પાવર વધે કે ના વધે અને એકદમ ધીમામાં ધીમી સ્પીડે જઈએ સર તો ભી આકાય આખા વર્ષની દરમિયાન ટોટલ જોવા જાય તો 15-15 લોકો આપણી સાથે કામ કરવા વાળા હોય કે ના હોય સર એકદમ ધીમામાં ધીમી સ્પીડે જઈએ તો પણ આ થાય થાય અને થાય અને જો 15-15 લોકો થાય તો આખા વર્ષની આપણી ઇન્કમ થાય 13,500 રૂપિયા મતલબ કે આખા પહેલા વર્ષની જોવા જઈએ તો હરેક મહિનાની કિંમત ગણીએ તો એ થાય 1125 રૂપિયા તો ઘણી વખત એવું લાગે કે 1125 રૂપિયા કમાવા માટે આપણે આજે અને ઘણી વખત લાગે કે આ રકમ 1125 રૂપિયા ખરેખર બહુ નાની છે તો એવું માનીને ચાલવાનું કે મોબાઈલના ખર્ચા તો નીકળે છે ને અને એના પછી ખાલી આ જ કામ જો આ સ્પીડે કરતા જઈએ તો બીજા વર્ષે આપણે ક્યાં વધશું તો સર હું કહીશ બીજા વર્ષે આખા વર્ષની ઇન્કમ જો આ સ્પીડે કામ કરતા ગયા 10 લોકો હતા ખાલી ડબલ જ થતા જાય જનરલી આ ગ્રોથ 4-5 ગણો ગ્રોથ થતો હોય છે પણ આપણે 4-5 ગણો છોડી દો આપણે ધીમામાં ધીમું ખરાબમાં ખરાબ પરિસ્થિતિ થાય તો હું કહીશ કે ડબલ તો થાય થાય ને થાય તો આખા વર્ષ દરમિયાન 6 મહિનામાં 10 લોકો હતા તો આ 6 મહિનાની અંદર 20 લોકો ભી નવા થાય કે ના થાય 10 લોકો ભેગા થઈ અને જો કામ કરવાનું ચાલુ કરવાનું હોય તો 20 લોકો તો મિનિમમ થાય કે ના થાય અને એ જ રીતના જો કામ કરતા જાય તો બીજા વર્ષની આખી ઇન્કમ થઈ શકે 54,000 રૂપિયા મતલબ કે આખા મહિનાની બીજા વર્ષના હરેક મહિનાની કિંમત જોવા જઈએ તો 4,500 રૂપિયા કિંમત થાય તો હવે એવું માની શકાય કે ના માની શકાય ચલો મોબાઈલ નો ખર્ચો તો નીકળ્યો પણ એની સાથે સાથે કરિયાણાનો ખર્ચો કરે દૂધ નો ખર્ચો નીકળવાનો ચાલુ થઈ ગયો માની શકાય અને હવે વાત કરીએ કે ત્રીજા વર્ષે શું થાય સીન તો ત્રીજા વર્ષનું સીન જો આ જ રીતે કામ ધીમી ગતિએ ભી કરતા ગયા તો ત્રીજા વર્ષના હરેક મહિનાની કિંમત થાય 18,000 રૂપિયા તો 18,000 રૂપિયા આવે તો કઈ સારું લાગે કે ના લાગે સર પણ આજે મોટા ભાગના લોકો આ ધંધામાં ઢોકીને ભી જતા રહેવાનું કારણ ભી કદાચ શું છે કે પહેલા વર્ષની ઇન્કમ જયારે જોવે 1125 રૂપિયા અને બીજા વર્ષની ઇન્કમ જોવે કે સારું 4,500 રૂપિયા મહિને ત્યારે મોટા ભાગના લોકો આ વ્યવસાય છોડીને જવાનું કારણ ભી છે કે આજે 1100 રૂપિયા 4,500 રૂપિયા આના માટે આવ્યા છે કહીશ કે સર આના માટે નહીં પણ હવે આપણી જિંદગી બદલવાનું ચાલુ થાય જેમ કે આપણે કહીએ કોઈ ભી વ્યવસાય હોય એની અંદર મિનિમમ 5-1 વર્ષ 3 વર્ષ 5 વર્ષનો સમય આપવો પડે કે ના આપવો પડે તો એ જ સમય અહીંયા આપવાથી હવે પછી આપણું શું થઈ શકે છે એના વિશે વાત કરીએ તો સર આ જ રીતે કામ કરતા જઈએ તો ચોથા વર્ષના હરેક મહિનાની કિંમત 72,000 રૂપિયા થાય એ જ રીતના પાંચમા વર્ષના હરેક મહિનાની કિંમત 2,81,000 રૂપિયા થાય અને કેલ્ક્યુલેટેડ પ્રૂવન વસ્તુ છે જો ધીમામાં ધીમી ધીરે કામ કરીએ અને ખરાબમાં ખરાબ પરિણામ આવે તો પણ પાંચમા વર્ષે હરેક મહિનાની કિંમત 2,81,000 રૂપિયા અને એનામાં મેં તો ખાલી એક જ આવક ગણી છે બાકીની અલગ પ્રકારની ઘણી બધી આવકો મેં ગણી નથી બાકી આ જ આવકમાં બીજા 25% હર મહિનામાં એડ થઈ શકે છે તો મતલબ હરેક મહિને 3 લાખ ઉપર ઇન્કમ થઈ શકે છે તો હવે મને બતાવો સર કે સામાન્ય માણસ કોમન માણસ માટે જે આગળ એક સારી ડિગ્રી નથી નોકરીમાં નથી જઈ શકતો મૂડીરોકાણ નથી કરી શકતો ધંધો નથી કરી શકતો જમીન નથી તે વ્યક્તિને હવે મહિને 2-3 લાખ રૂપિયા કમાવા માટે કયો રસ્તો છે પણ આ એક રસ્તો એવો છે કે જેમાં હું તમે કામ કરવાની શરૂઆત કરીએ તો ધીમામાં ધીમું કામ કરીએ અને ખરાબમાં ખરાબ પરિણામ આવે તો પણ મહિને 3 લાખ રૂપિયા સુધી જવાનો રસ્તો છે સર તો હવે આટલે સુધી આપણે પ્લાન પ્રેઝન્ટેશનનો જે 4 પાર્ટ હતા એ આપણે અહીંયા કમ્પ્લીટ કરવાના છે તો હવે આટલું 20 મિનિટમાં કમ્પ્લીટ થઈ શકે કે ના થઈ શકે મેં તમને ડિટેલમાં વાત કરી કારણ કે પ્રોડક્ટની અંદર હવે ડિટેલમાં ઘૂસવાનું નથી પ્રોડક્ટ વિશે ભી ફાસ્ટ અને આ કેલ્ક્યુલેશન ભી બહુ ધીમું ધીમું ભી જવાની જરૂર નથી ખાલી એકવાર પહેલા વર્ષનું ક્લિયર કરાવ પછી ડાયરેક્ટ જ બીજા વર્ષનું કરો કારણ કે ઓન પેપર તમારું અહીંયા પ્રિન્ટેડ આવતું છે તમે જે બતાવતા છો તો બધું પેપર ઉપર બતાવને લખો કે આપણા પાંચમા વર્ષનું દેખું જાય ગયો સીધા અહીંયા જે સીધા અહીંયા જ પડે તો ડાયરેક્ટ આપણે ત્યાં પહોંચી જાવ ને તો ઓલરેડી પ્રેક્ટિસ ચાલુ કરશો તો 20 મિનિટની અંદર કમ્પ્લીટ થઈ જશે કારણ કે ઘણા બધા પોઈન્ટ બધા સ્કીપ કરીને ઓછા કરી દીધા છે જ્યાં ટાઈમ આપવાનો છે ત્યાં ટાઈમ આપો અને હવે પછી લાસ્ટમાં આ બતાવ્યા પછી સિમ્પલ આપણે જે આગળ વાત કરી હતી કે સર મેં તમને જે વાત કરી હતી કેવા લોકો હતા કે કોમન માણસોના સપના આજે અહીંયા પૂરા થઈ શક્યા સર હું એમાં તમને થોડા ક્લિપિંગ્સ બતાવું એવી રીતના કરીને 4-5 ક્લિપિંગ્સ આપણે જે સિલેક્ટ કરેલા છે મિનિમાઇઝ કરો ફોલ્ડર ખોલો બંધ કરો હા શેરિંગ તો એવા આ બધા વિડિયોઝ હવે આપણે પણ એટલા માટે કીધું કે બેગ હોવી જરૂરી છે બેગમાં બુક હોવી જરૂરી છે અને એના પછી સીધું બતાવો બાબુ થોમસ કે સર અહીંયા આ વ્યવસાયમાં એક ચાર ચોપડી ભણેલો માણસ ભી આજે જો સર ક્યાં પહોંચી શકે છે ક્યાં સુધી જઈ શકે છે અને એના પછી એક બીજું બતાવવાનું નક્કી કર્યું હતું સર કિશોર આહિરે
માસ્ટર ની નોકરી કરવા વાળો અને માસ્ટર શબ્દ બને ત્યાં સુધી ના બોલતા ટીચર બોલ્યો ઘણી વાર કોઈ સામે વાળાને ઈગો વટ થઈ જાય શબ્દો હાજવીને બોલવા કે એક ટીચર ની નોકરી કરવા વાળો અને ખેડૂત એક એ વ્યક્તિ ભી ક્યાં પહોંચી શકે છે અને આ બધા શોર્ટ એન્ડ સ્વીટ એક મિનિટ દોઢ મિનિટ ખાલી આ એક એન્ડનો વિડીયો છે થોડોક લાંબો છે બાકી બહુ હાર્ડલી આ વિડીયો તમારા 10 મિનિટમાં આ વિડીયો પૂરા થઈ શકે છે એવા સિલેક્શન કરી નાખેલા કોઈ એક વ્યક્તિ નાના મોટા કામ કરવાવાળો વ્યક્તિ હોય એને સંકેત વાળો બતાવો બોલે છે કે લોકો કા દારૂ કા ગ્લાસ ધોયા ગાડી મિકેનિક કા કામ કિયા તો જે વ્યક્તિ અમુક લાગતા ઓળખતા વ્યક્તિ જે હોય ને એને એ ટાઈપનો વિડીયો બતાવો જેથી વ્યક્તિ રિલેટ કરી શકે કોઈ પોલીસ વાળો વ્યક્તિ હોય તો અશ્વિની કુમાર શર્માનો બતાવો કોઈ નોકરી કરવાળો સારી નોકરી કરે સર હરીશ શેટ્ટી કે સર આદિ ગુજરાતમાં જેમને શરૂઆત કરી એમનું બતાવો અને સર આજે હું તમને વાત કરીશ કે આ બધી વસ્તુઓ સર હરીશ શેટ્ટી કે સરનું બતાવ્યું તો બતાવી શકાય કે આજે એક લાઈવ એક્ઝામ્પલ બતાવ સર કે આજે હરીશ શેટ્ટી કે સર જેમણે નિર્ણય લીધો ને આજે એમના છોકરાઓ ક્યાં થઈ શકે હું સર તમને પછી પ્રૂફ બતાવું એવી રીતના કરી અને જે ઇન્કમનું સ્ટેટમેન્ટ હતું આપણું જે બુકલેટ તો એ ઇન્કમ અહીંયા છે તો આની અંદર પહેલું જ પહેલી કોપી શશાંક શેટ્ટી કરની સરે રાખેલી છે અહીંયા આગળ તો સર આજે બતાવું કે જે મેં કીધું ને એક વ્યક્તિએ નિર્ણય લીધું તો આજે એમની પેઢી 60% કઈ રીતે આવી પહેલા દિવસથી કે જે બોર્ન રિચ ગર્ભ શ્રીમંત માણસોમાં કઈ રીતે આવે છે એક વ્યક્તિના નિર્ણય લેવાથી એની નેક્સ્ટ જનરેશન જો હોય તો સર વિથ પ્રૂફ બતાવું એક વ્યક્તિ સર હું તમને જે સંભળાવું વિડીયો સંભળાવી દો અને એના પછી બતાવો કે સર આ વ્યક્તિએ નિર્ણય લીધો આજે એનો છોકરો આજે એના છોકરાની વારસામાં આ ધંધો આપ્યો અને ગયા વર્ષે એના છોકરાનું નામ શશાંક હરીશચંદ્ર શેટ્ટીકર સર ગયા વર્ષથી ફાઇનાન્શિયલ ઇન્કમ અને હું તો ઇન્કમ એને જ વાંચવા આપું છું જલ્દી વાંચતો નહીં સર આ કેટલી ઇન્કમ છે સર તમે વાંચો એક બે મિનિટ તો એ હેંગ થઈ જાય છે તમે જો 12 લાખ 5 લાખ એવું બોલવા જશે સર જો 1 કરોડ 27 લાખ જે ઇન્કમ વાંચે ને પછી અનુસાર એને ભાગ્યા બાદ કરીએ તો હર મહિનાની ઇન્કમ સર 10.5 લાખ રૂપિયા તો સર આજે આપણે નિર્ણય લેવાથી આપણી નેક્સ્ટ જનરેશન જો આ 60% જે આ લોકો પહોંચ્યા અને આ પહોંચવાળા કેવા લોકો હતા 90% આવતા કોમન મારા તમારા જેવા લોકો હતા આજે એમના બાળકો 7% માં છે સર તો આપણે ના જઈ શકીએ આપણા બાળકો ના જઈ શકે સર